સંન્યાસ યોગમાં પોતાના મનને સ્થિર કરીને તું મુક્તિ પામીશ અને મને શરણાગત થઈશ. સમૂહમ સર્વભૂતેષુ ન મે દ્વેષોસ્તિ ન પ્રિયઃ યે ભજન્તિ તુ માં ભક્ત્યા મયિ તે તેષુ ચાપ્યહમ. હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું. હું સર્વ પ્રત્યે સમભાવયુક્ત છું. પરંતુ જે મનુષ્ય ભક્તિભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. અપિ ચેત્સુ દુરાચાર ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્યઃ સમ્યક વ્યવસિતો હિ સઃ. અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા શશ્વશાંતિમ નિગચ્છતિ કૌન્તેય પ્રતિજાનીહિ નામે ભક્ત પ્રણશ્યતિ. તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. મામ હિ પાર્થ વ્યપાશ્રિત્ય યેપિ સ્યુ પાપયોનયઃ સ્ત્રિયો વૈશ્યાસ્તથા શૂદ્રઃ તેપિ યાન્તિ પરામ ગતિમ. હે પાર્થ, જે મનુષ્યો મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વૈશ્યો, વેપારી તથા શૂદ્રો, શ્રમિકો હોય તો પણ તેઓ પરમ ગતિ પ્રાપ્ત કરે છે. કિમ પુનર્બ્રહ્મણા પુણ્યા ભક્તા રાજર્ષયસ્તથા અનિત્યમ સુખમ લોકમ ઇમં પ્રાપ્ય ભજસ્વ મામ. તો પછી ધર્માત્મા બ્રાહ્મણો, ભક્તો તથા રાજર્ષિઓ વિશે કહેવાનું જ શું હોઈ શકે? માટે આ ક્ષણિક દુઃખમય જગતમાં જન્મીને મારી પ્રેમમય સેવામાં પોતાને પરોવી દો. મન્મના ભવ મદ્ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ મામે વશ્યસિ યુક્તૈવમ આત્માનમ મત્પરાયણઃ. તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. આમ શ્રીમદ ભગવદ્ ગીતાના પરમ ગુહ્ય જ્ઞાન નામના 9મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થયા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ. બહુ જ સરસ રીતે ગાઈને શ્લોકોનું પઠન કર્યું માતાજી. થેન્ક યુ વેરી મચ. કોમલ માતાજી, શુદ્ધ ઉચ્ચારો સાથે ગુજરાતી ભાવાર્થ. આજકાલ તો એ પણ રેર થઈ ગયું છે, કારણ કે જેટલું સંસ્કૃત આવડવું અઘરું છે એટલું ગુજરાતી પણ આવડવું અઘરું છે. બહુ બધા લોકોને તો ભણાવવામાં જ નથી આવતું, નર્સરી માંથી, કેજી માંથી. સો ઇટ્સ વેરી ડિફિકલ્ટ. ઇંગ્લિશ મીડિયમમાં હોય છે ને તો ગુજરાતી તો આવડતું જ નથી એ લોકોને. ગુજરાતીઓને પણ ગુજરાતી નથી આવડતું. તો ખૂબ ખૂબ ધન્યવાદ અને પ્લીઝ કીપ સર્વિંગ. બહુ સરસ. થેન્ક્સ ફોર જોઈનિંગ. હરી બોલ. વેલકમ. બધાને ખૂબ ખૂબ સ્વાગત કરું છું પુનઃ. કોમલ માતાજી, દેવલ માતાજી, પ્રજ્ઞા વ્યાસજી, અમિતાજી, અમરીશજી, નેહા શાહજી, જાનકીજી, નિર્મલાજી, ચેતનજી, દિશા માતાજી, હરે કૃષ્ણ, રૂચાજી, આઈફોનજી, વિલાસ વિસ્પુતેજી, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, ચેતનજી, જલ્પાજી અને ગાયત્રીજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. અતુલા પ્રકાશજી, યસ અતુલાજી, હરે કૃષ્ણ. સો ખૂબ ખૂબ સ્વાગત છે ભગવદ્ ગીતાના આપણા
જ્ઞાન યજ્ઞમાં સતત 9મો અધ્યાય, દિવસ તો 9મો નહીં કહી શકાય પણ અધ્યાય 9મો છે, એની ચર્ચા માટે ખૂબ સ્વાગત છે તમારા બધાનું. અમરીશ પ્રભુ અને હું કોહોસ્ટ બનાવી લઉં છું, તો અમરીશ પ્રભુ તમે કોહોસ્ટ તરીકે સેવા આપી શકો છો. હરે કૃષ્ણ. ઓકે, ડન. આપણે શરૂઆત કરીએ. આઈ થિંક ઇટ્સ રાઈટ ટાઈમ ટુ સ્ટાર્ટ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી નિર્વિશેષ પાશ્ચાત્ય દેશકારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ જય જય પ્રભુપાદ જય શ્રીલા પ્રભુપાદ. હરે કૃષ્ણ. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપં કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરું શ્રીયુतं પદકમलं શ્રીગુરું વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं તાં સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सद्गुरुदेव की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे
हरे राम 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 हरे हरे, हरे कृष्णा. यस, हरे कृष्णा. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. આજે 9મા અધ્યાયનો એક ભાગ લેવાનો છે અને બીજો ભાગ કાલે લેવાનો છે, કારણ કે અધ્યાય ખૂબ મહત્વનો છે. એને એમ કહી શકાય કે એક સૌથી વધારે જેને કહેવાય ઇમ્પોર્ટન્ટ શ્લોક જે છે એ પણ આપણને અહીંયા આગળ મળે, જે આપણને હંમેશા માટે કામ લાગે અને મિનિમમ યાદ રાખવા માટે જરૂરી હોય એવા. તો એ આપણે લેશું અને એ પહેલાં આપણે થોડુંક રિવિઝન પણ કરવું જોઈએ એવું મને લાગે છે. અને રિવિઝન જે છે આપણે એવી રીતે કરીએ કે નોટ કે આપણે ચેટબોક્સમાં જ લખીએ, પણ જે બોલીને અનમ્યુટ કરીને પણ કહી શકે એમને પણ આપણે આમાં ઇન્ક્લુડ કરીએ. એટલે એ આપણે ટ્રાય કરીશું આજે. એક બહુ સરસ ભજન છે. Maybe we will take, it is 7:50 already. Okay, then we will not take now, કારણ કે રિવિઝન ને બંને સાથે નહીં થાય. So we want to do revision. So we will start with chapter 1. તો chapter 1 જે છે એને બે અલગ અલગ નામે ઓળખવામાં આવે છે. કયા કયા નામ છે એ અમરીશ પ્રભુ તમે થોડું મ્યુટ અનમ્યુટ કંટ્રોલ કરશો? ઓકે. હા, તો જે કોઈ પણ હેન્ડ રેઝ કરે એને તમે 1 by 1 અનમ્યુટ કરી શકો છો. ઓકે, ચાલો. પહેલા અધ્યાયના બે અલગ અલગ નામ છે. પ્રભુપાદે યથારૂપમાં જે નામ આપ્યું છે એ નામ છે, અને એક એના સિવાયનું પણ નામ છે. યસ, જે કોઈ પણ અંદર ડિજિટલ હેન્ડ રેઝ કરવાનો છે ને, ઇટ્સ નોટ કે તમારે આમ અહીંયા આગળ ફિઝિકલી વિડીયોમાં બતાવવાનો છે. ઓકે, સો ચલો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ, ઉપેન્દ્ર નાથવાણી પ્રભુ, ખૂબ આનંદ થયો તમને જોઈને. બોલો. અર્જુન વિષાદ યોગ અને કુરુક્ષેત્રની રણભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. હરી બોલ. વાહ, પરફેક્ટ આન્સર. યસ. બીજો પ્રશ્ન છે, પહેલા અધ્યાયમાં ભગવાનને અર્જુન કયા નામથી સંબોધે છે અને એ નામ સાંભળીને આપણા હૃદયમાં શું ભાવ જાગે? થોડો જેને કહેવાય કે માહિતી રિલેટેડ પ્રશ્ન નથી, માહિતી રિલેટેડ પ્રશ્ન એક જ છે, શું નામથી બોલાવે છે, અને એનાથી આપણે શું સમજવું જોઈએ અથવા શું ભાવ જાગે આપણા હૃદયમાં? રથને વચ્ચે લઈ દો એવું જ્યારે અર્જુન ભગવાનને કહે છે પોતાના સારથીને, ત્યારે જે છે એ કયા નામથી બોલાવે છે? અમરીશ પ્રભુ તમે ગુડાકેશ. કોણ જવાબ આપી રહ્યા છે? હેન્ડ રાઇઝ નથી હજુ કોઈ. હેન્ડ રેઝ કરે એમને ઓપોર્ચ્યુનિટી આપજો. 1 2 3 4 5. ચાલો ચાલો, આવું થોડું ચાલે. આપણે 9 દિવસ સાથે આવ્યા તો આટલું તો તમને ઇઝીલી આવડવું જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પાર્થસારથી. હા, પાર્થસારથી. એના ઉપરાંત જે નામથી એમને મધુસૂદન કે ગોવિંદ એમને કહે છે કે તમે રથને વચ્ચે લઈ લો, એ શ્લોકમાં નામ આવે છે. આટલું તો ફાસ્ટ તમને ગૂગલ પર પણ મળી જશે, આઈ હોપ. ઋષિકેશ કહે છે. ઋષિકેશ કહે છે, અને સાથે બીજું એક નામ છે. ચાલો નામ હું કહી દઉં, એનો મિનિંગ તમારે કહેવાનો. અચ્યુત. અચ્યુત. તો અચ્યુત શબ્દ સાથે તમને શું, તમારા હૃદયમાં શું ફિલિંગ આવે છે? હેન્ડ રેસ કરવાનો. પ્રભુ અમરીશ પ્રભુ જે છે અનમ્યુટ કરશે. તમારા હૃદયમાં શું વિચાર આવે છે, શું ભાવના આવે છે? માતાજી હેન્ડ રાઇઝ છે. બોલો.
ચાલો ચાલો. હા, નથી સંભળાતું, નથી સંભળાતું. કેમ આટલી બધી વાર લાગે છે? નેટવર્ક પ્રોબ્લેમ છે અતુલ. તો નેક્સ્ટ બીજા કોઈ નેક્સ્ટ હોય એમને કહી દે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, બોલો વિલાસ પ્રભુ. અચ્યુત નો મતલબ જેનો કદી ક્ષય થાય કે અધોગતિ થતી નથી. અને એનું શું આપણને મિનિંગ એને આપણા જીવનમાં કે એને કેવી રીતે આપણે સમજવાનો? આપણી જે બી કૃષ્ણ કોન્શિયસનેસ પ્રત્યેની જે ડેડિકેશન છે એને આપણે કોઈ પણ કન્ડિશનની અંદર આપણે એને પ્રાયોરિટી પ્લેસ નહીં કરવી જોઈએ. જે પણ આપણા રેગ્યુલેશન્સ, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, વી હેવ ટુ સ્ટ્રિક્ટલી ફોલો. ઓકે, આ ભગવાનનું નામ છે એટલે ભગવાનની એક સરસ ગુણ છે. એ ગુણ વિશે જાણવાની અથવા તમારા મોંએ બોલ સાંભળવાની મારી ઈચ્છા છે. ભગવાન અચ્યુત એટલે એવા છે કે ક્યારેય ડગે નહીં. શેમાં ના ડગે? કે ભક્તોને મદદ કરવામાં ક્યારેય ભગવાન ચૂકતા નથી. હરી બોલ. કોણ, અતુલા માતાજી છે? ના, બેલા માતાજી. બેલા માતાજી. ઓ, ક્યારના તમે ક્યાં હતા? ના, 2 દિવસ પેલો લેવલ 2 માં હતું. મેં એન્ડ્રેસ કર્યો પણ મને અનમ્યુટ નતું થવાતું. અચ્છા અચ્છા, ઓકે, સરસ, ખૂબ સરસ. તો અચ્યુત એટલે કેવા કે આપણે પૂરો વિશ્વાસ રાખી શકીએ, રાઈટ? આપણે કોઈ વ્યક્તિ ઉપર, મનુષ્ય ઉપર વિશ્વાસ રાખ્યો હોય તો કદાચ એ વ્યક્તિ ખરા ટાઈમે આવી ના શકે. એને બહુ જ ઈચ્છા હોય છતાં પણ એ આપણી મદદને ના પહોંચી શકે. એને બહુ ઈચ્છા હોય છતાં મદદ ન કરી શકે, રાઈટ? કોઈને કોઈ બહુ જ પ્રેમ કરતું હોય છતાંય એનું મૃત્યુ ના લઈ શકે કે મારા વતી એના વતી હું મૃત્યુ પામું, પણ જનરલી ઇટ ઇઝ નોટ પોસિબલ, રાઈટ? એટલે મનુષ્ય ઉપર તમે વિશ્વાસ રાખો કે કોઈ મોટી જાયદાદ ઉપર કે ભાઈ ગમે તેટલો આર્થિક જેને કહેવાય કે મોટો કડાકો થશે તો પણ મારી પાસે અહીંયાથી મને સોનું મળી રહેશે, અહીંયા મારું ઇન્વેસ્ટમેન્ટ છે એમાંથી ધન મળી રહેશે, બરાબર? અહીંયા મારી જમીન છે, જાયદાદ છે, એ બધા ઉપર વિશ્વાસ રાખે. ક્યાંક ને ક્યાંક ચાન્સ છે કે કશું કામ ના લાગી શકે. પણ ભગવાન જે છે અચ્યુત છે, એ ભક્તના કામે અચૂક આવે છે. એટલે અર્જુન જે છે એમને અચ્યુત કહીને એટલે બોલાવે છે કે તમે જે છો એ ક્યારે ડગતા નથી. તમે તમારી જે ભાવના છે કે ભક્તોને હું મદદ કરું, ભક્તોને હું કોઈ પણ રીતે જેને કહેવાય કે સપોર્ટ કરી શકું, હેલ્પ કરી શકું, તો સેવા કરી શકું. અર્જુનની તો સેવા જ કરી રહ્યા છે ને, સારથી બન્યા છે, રાઈટ? કેટલો જબરજસ્ત ભાવ છે ભગવાનનો. ચૈતન્ય મહાપ્રભુ જ્યારે સાઉથ ઇન્ડિયામાં જાય છે ત્યારે ત્યાં આગળ જોવે છે તો એક બ્રાહ્મણ જે છે ભગવદ્ ગીતાને ઊંધી પકડી અને હૃદય લગાડીને જેને કહેવાય કે આંખોમાંથી આંસુ આવતા હોય છે એના, અને બીજા બધા બ્રાહ્મણો જે છે એને જોઈને હસતા હોય છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ એની પાસે જાય છે, પેલા જે બીજા બ્રાહ્મણો હસતા હોય છે એમની પાસે, કે ભાઈ તમે કેમ હસો છો? કે આને તો કે એક શબ્દ વાંચતા આવડતું નથી, કે એ ભણ્યો જ નથી, અને પાછો કે ગીતા પકડીને બેસે છે, એટલે એમને હસવું આવે છે. સ્વાભાવિક છે, રાઈટ? કોઈ અભણ માણસ હોય, મોટું હાઈફાઈ મેગેઝિન કે બુક લઈને બેઠો હોય તો કેવું લાગે? પછી પેલા રોતાવાળા બ્રાહ્મણ જોડે જાય છે અને કહે છે ભાઈ તું કેમ રોવે છે? કે પ્રભુ મને મારા ગુરુ મહારાજે જ્યારે મારી પાસે આગળથી વિદાય થયા ત્યારે એમને કીધું કે તારે આજીવન ભગવદ્ ગીતાનું પારાયણ કરવું. એટલે કે હું રોજે ભગવદ્ ગીતા લઈને બેસું છું પણ મને વાંચતા તો આવડતું નથી. તો પછી કે તું આ બધું તારા આંખોમાંથી આંસુ કેમ આવે છે? પણ પ્રભુ હું ખાલી આ ભગવદ્ ગીતા પકડું ને મને એમ થાય છે કે ભગવાન આખી સૃષ્ટિના જેને કહેવાય કે કરતા હરતા ધરતા છે, અને છતાંય એ સારથી બન્યા છે, ડ્રાઈવર બન્યા છે. અને જે અર્જુનજી જે છે એ જે છે એ યોદ્ધા છે, એ રથના જેને કહેવાય કે અધિપતિ બન્યા છે. એકચ્યુઅલી તો કે ઊંધું હોવું જોઈએ, પણ મારો ભગવાન કેટલો દયાળુ છે કે, અને એ વિચાર કરીને જ મને રડવું આવે છે. અને ચૈતન્ય મહાપ્રભુ જે છે એને ઉભા કરીને ગળે લગાવી લે છે કે કોઈ આ બધા કોઈ ભગવદ્ ગીતાને સાચી સમજ્યા નથી, તું સાચી ભગવદ્ ગીતા સમજ્યો છે. એટલે એમને અચ્યુત કહેવામાં આવ્યા છે, ક્યારેય ડગતા નથી. આપણે ગુજરાતમાં નરસિંહ મહેતા બહુ જ અનન્ય ભક્ત અને કવિ થઈ ગયા. ગુજરાતી ભાષાના આદિ કવિ કહેવામાં આવે છે. ઘણા બધા જે છે ક્વિઝમાં પણ આ પ્રશ્ન આવે છે, ગુજરાતી ભાષાના આદિ કવિ કોણ? તો લોકોને બહુ તકલીફ પડે. નરસિંહ મહેતા. અને એ જ્યારે હુંડી લખે છે એનું બહુ સરસ ગીત છે ને, મારી હુંડી સ્વીકારો,
મહારાજ રે સામળા ગીરધારી. ભગવાન એવો સામળિયા શેઠ નામનો કોઈ શેઠ નથી હોતો. એમને પૈસા જોઈતા હોય છે તો જે પેલા યાત્રાળુઓ હોય છે એમને હુંડી લખી આપે છે. એ વખતે ચેકનું નહીં, હુંડીનું ચલણ હતું. એ લખી આપે છે કે સામળસા શેઠ દ્વારકામાં છે ને મને ઓળખે છે, તમને પૈસા આપશે. અને ખરેખર કૃષ્ણ ભગવાન જે છે એ શેઠ બનીને આ બધા લોકો જે છે દ્વારકામાં બધાને પૂછતા હોય છે કે ભાઈ આ સામળસા શેઠ ક્યાં છે. કોઈ કહે છે કે આવો કોઈ શેઠ જ નથી કે દ્વારકામાં. 10 જગ્યાએ પૂછ્યું કે હોય નહીં, કે નરસિંહ મહેતા જેવા ભક્ત ખોટું થોડું બોલે. અને સામેથી શેઠના સ્વાંગમાં માથે પાઘડી પહેરીને અને જેને કહેવાય કે રૂઆબથી ચાલતા શેઠ આવે છે. અરે નરસિંહ મહેતાની ઊંડી છે, લાવો લાવો લાવો. આ તમે આટલું બધું કષ્ટ શું કામ લીધું? મને કહેવું હતું ને કે હું તરત જ તમારી બધી વ્યવસ્થા કરી દે. ભગવાન ઓન ધ સ્પોટ પૈસા ગણી દે છે. રાઈટ, અચ્યુત નરસિંહ મહેતાને વિશ્વાસ છે. રાઈટ, એટલે એવા અચ્યુત છે. જ્યારે પણ જેણે પણ વિચાર્યું ઇતિહાસમાં આપણા ભારત વર્ષમાં તો હજારો લાખો દાખલા મળે કે ભગવાનને જ્યારે જ્યારે એનો ભક્ત વિચારે છે, ઈચ્છા કરે છે, ભગવાન અચૂક મોજૂદ થાય છે. ઘણી વાર તો ઈચ્છા કર્યા પહેલા એને ના બોલાયો હોય તો પણ આવીને ઉભા રહી જાય છે. એટલે એમને અચ્યુત કીધા છે. તો પહેલા અધ્યાયમાં આ એક બહુ જ મહત્વનું નામ છે અને એને આપણે જડી લેવું જોઈએ. અને જો મારો વિશ્વાસ દ્રઢ થાય તો મને પણ એવું થાય કે મારા પણ જીવનની જ્યારે સૌથી મહત્વની ઘડી હશે. મહત્વની ઘડી કઈ આપણે ગઈકાલના અધ્યાયમાં જોઈ. વોટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મોમેન્ટ ઓફ અવર લાઈફ? આપણા જીવનનું સૌથી મહત્વની ક્ષણ કઈ છે? પ્રભુ, જે કોઈ પણ કરી શકે, જેને જવાબ આપવો એને અનમ્યુટ કરી શકો છો. હા, આપણા જીવનની સૌથી અમૂલ્ય, સૌથી મહત્વની ક્ષણ કઈ છે? રુચા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. મૃત્યુ. મૃત્યુ. હરિ બોલ. એકદમ સહજતાથી જેવી રીતે જન્મ છે એવી રીતે મૃત્યુ છે. પરેશ શાહ પ્રભુ પણ આજે તો આવ્યા છે. હરિ બોલ. પરેશ શાહ પ્રભુ, ક્યાં હતા તમે? હરે કૃષ્ણ. મ્યુટ છો તમે. યસ, ડેથ, મૃત્યુ. રાઈટ. અને જો મને આ અચ્યુત નામ ઉપર ભગવાનના વિશ્વાસ આવી જાય તો મને વિશ્વાસ રહેશે કે એ અચૂક આવશે. He will for sure come when I need the most. મને જ્યારે સૌથી વધારે જરૂર હશે ને ત્યારે આવીને ઉભો જ રહેશે. રાઈટ, અચ્યુત. ઓકે, સો બીજા અધ્યાયમાં આવીએ આપણે. પહેલા અધ્યાયમાં ભગવાન જે છે રથને વચ્ચે લઈ જાય છે અને અર્જુન જે છે બે બાજુની સેનાને જુએ છે, પોતાના દાદાને જુએ છે અને ગુરુ દ્રોણને જુએ છે, બધાને જુએ છે અને જે છે દુઃખી થઈ જાય છે, લડવાની ના પાડે છે. 5 કારણોના કારણે લડવાની ના પાડે છે. એક જ વ્યક્તિ ફટાફટ 5 કારણ બોલી શકે? ચાલો, જેને પણ શક્ય હોય એને અનમ્યુટ કરી નાખો પ્રભુ. હા, બેલા માતાજી બોલે. બેલા માતાજી બોલે છે. અનમ્યુટ કરો બેલા માતાજી. એક જ હેન્ડ રેસ કેમ થાય છે? અહીંયા રિએક્શન્સમાં જઈને તમે હેન્ડ રેસ કરી શકો. રિએક્શન્સનું બટન છે ને, એમાં હેન્ડ રેસ આવે. બીજાને કોઈને તકલીફ પડતી હોય તો. ઓકે, યાત્રી માતાજી છે. હા, બોલું પ્રભુજી. હા, બોલો. હા, 1 મિનિટ. હા માતાજી, બેલા માતાજી. મીનવાઇલ હું અતુલા માતાજીને, હા, અતુલા માતાજીને મેં અનમ્યુટ કરવા માટે કીધું છે, જો એ કરી શકે તો. હા, બોલો. આનંદ નથી. આનંદ નથી. યસ, પહેલી વાત. અનિશ્ચિતતા, કૌટુંબિક પરંપરા, સુખ નથી. અને આનંદ નથી આવી ગયું. સુખ નથી, જ આનંદ નથી. અનિર્ણયતા, સોરી, અનિર્ણાયકતા, એ બી અનિશ્ચિતતામાં આવી ગયું. હા, યાત્રી માતાજી, પરિવારનો વિનાશ. પરિવારનો નાશ. બરાબર છે. સંતતા અને પાપી પ્રતિક્રિયાઓનો ડર. પરફેક્ટ. અનિર્ણયતા. યસ. હા, નિલેશ પ્રભુ અત્યારે સ્પેસિફિકલી અનમ્યુટ કર્યા છે, એટલે જે હેન્ડ રેસ કરે એને જ અનમ્યુટ કરે છે. એટલા માટે પ્લીઝ, ઘણા બધા લોકોના મેસેજ આવે છે કે અમને અનમ્યુટ નથી થઈ શકતું. તમે તરત હેન્ડ રેસ કરી દો. અને અમરીશ પ્રભુ, વારાફરતી વારા યુ કેન ગીવ ચાન્સ. અગર વધારે હેન્ડ રેસ હોય તો જેણે પહેલા જવાબ ના આપ્યો હોય એને તમે અનમ્યુટ કરી શકો છો. ઓકે અમરીશ પ્રભુ, એમ આઈ ક્લિયર? હા પ્રભુજી. હા, ઓકે. તો અર્જુન ના પાડે છે.
ભગવાન બધાના જવાબ આપે છે, 5 પ્રશ્નના બીજા અધ્યાયમાં જ જવાબ આપી દે છે. એટલે આમ જોવા જાઓ તો બીજો અધ્યાય જે છે એમાં આખી ભગવદ્ ગીતા આવી ગઈ, રાઈટ. પણ ભગવાન જે છે, જે આધ્યાત્મિક વિજ્ઞાનનું એક મોટામાં મોટું સિક્રેટ, મોટામાં મોટું એટલે કે ફર્સ્ટ સિક્રેટ, નોટ કે હાઈએસ્ટ સિક્રેટ, બટ ફર્સ્ટ સિક્રેટ જે છે એ બીજા અધ્યાયમાં રજૂ કરે છે, 11માંથી લઈને 30મા શ્લોક સુધી, 20 શ્લોકમાં. એ સત્ય કયું છે? વોટ ઇઝ ધેટ સિક્રેટ? વોટ ઇઝ ધેટ ટ્રુથ? એ સત્ય કયું છે? એ ગુપ્ત જે છે ગુહ્ય જ્ઞાન કયું છે? રશ્મિ દેસાઈ માતાજીને અનમ્યુટ કરી શકો છો? હાજી, બોલો રશ્મિજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણે શરીર નથી પણ આત્મા છીએ. હરી બોલ. સો આપણી પાસે બધા જ પાર્ટિસિપન્ટ્સ જે છે એ બહુ જ જેને કહેવાય કે એક્ટિવલી સાંભળે છે. તો યસ, આપણે શરીર નથી આત્મા છીએ, એ પહેલું જ, એ ફર્સ્ટ સ્ટેપ છે. એકચ્યુઅલી ઘણા બધા સંપ્રદાય અથવા તો ઘણા બધા જે વાદ છે કે એમાં છેલ્લું સ્ટેપ ગણવામાં આવે કે ભાઈ આપણે શરીર નથી આત્મા છે, રિયલાઇઝેશન છે, ફાઇનલ રિયલાઇઝેશન છે. પણ એકચ્યુઅલી આમ જોવા જાઓ તો આપણે શરીર નથી આત્મા છીએ એ ફર્સ્ટ રિયલાઇઝેશન ભગવાન કહે છે ગીતામાં. એટલે એનાથી શરૂઆત થવી જોઈએ, નહીં કે એનાથી અંત થવો જોઈએ, બરાબર. તો બીજા અધ્યાયમાં આપણે આ શીખ્યા છીએ. અને ભગવાન જે છે સરસ આપણને વ્યવસાય આત્મિકા બુદ્ધિ રેકે હે કુરુનંદન બહુ શાખા અનંતાશ છે, રાઈટ. આપણને કહે છે કે આપણી બુદ્ધિ કેવી હોવી જોઈએ? બિઝનેસ માઇન્ડેડ હોવી જોઈએ. આપણને એમ લાગે ભગવાન બિઝનેસની વાત કરે છે, વ્યવસાયાત્મિકા બુદ્ધિ. પણ એ બિઝનેસ કયો બિઝનેસ છે? રિયલ બિઝનેસ છે, બિઝનેસ ઓફ સોલ, બિઝનેસ ઓફ સ્પિરિચ્યુઅલ સાયન્સ. ભગવાન કે એમાં કેવી બુદ્ધિ હોવી જોઈએ? વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકે હે કુરુનંદન. એક જેને કહેવાય ફોકસ સાથે જયારે આપણે રિયલાઇઝ કરીએ કે નહીં, મારા ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એને મારે આત્મસાત કરવું છે, દેન એવું ના કરીએ તો બહુ શાખા અનંતાશ છે. એટલે પછી તો આપણે જેટલું કરીએ એટલું ઓછું છે, રાઈટ. 3જો અધ્યાય કર્મયોગ આવ્યો. કર્મયોગમાં પણ આપણે જેને કહેવાય કે બેસિક ઓલ ધ કોન્સેપ્ટ્સ ઓફ કર્મયોગા વી લર્ન. 4થો અધ્યાય એનું નામ શું છે? હરે કૃષ્ણ. 4થા અધ્યાયનું નામ શું છે? અને એમાં જ્ઞાન કેવી રીતે મેળવવું એના 3 કન્ડિશન આપેલી છે. થોડુંક ડિફિકલ્ટ લાગે ને, સોરી, પણ તમે આપી શકો છો જવાબ. આઈ થિંક એટલું અઘરું પણ નથી. દિવ્ય જ્ઞાન. હા, દિવ્ય જ્ઞાન. ઓકે, યસ, નિર્મલા માતાજી કહે છે દિવ્ય જ્ઞાન. તો એ દિવ્ય જ્ઞાન કેવી રીતે મેળવવું એની પ્રોસેસ આપેલી છે. જો તમને અઘરું લાગતું હોય તો હું એનો તમને જસ્ટ ક્લુ આપી દઉં. 4.34 આપ્યું, 4.34માં છે. હા, તો 34મા શ્લોકમાં છે 4થા અધ્યાયના. યસ, આપણા નિલેશ પંડ્યા પ્રભુએ જવાબ આપ્યો છે. હા, નિલેશ હેન્ડ રાઇઝ કર્યો છે એમને. હા, તો એમને તમારું મ્યુટ છે પ્રભુ. એમને આધ્યાત્મિક શિક્ષણ પ્રણાલી. હા, તો એ આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટે નિલેશજી આપણે 3 કન્ડિશન જે છે, 3 શરતો જે છે અથવા 3 સ્ટેપમાં આપણે કાર્ય કરવું જોઈએ. એક શું છે? એક તો એલિજિબિલિટી, આપણી એલિજિબિલિટી, પછી સંબંધિત પૂછપરછ કરવી જોઈએ અને સૂચનાઓનું અનુસરણ કરવું જોઈએ. ઓકે, પાર્શિયલી કવર થઈ ગયું છે. યસ, થેન્ક યુ. સો યસ, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે પૂછપરછ, રાઈટ. પૂછપરછ, જિજ્ઞાસા. જિજ્ઞાસા ના હોય તો આપણે ગઈકાલે વાત કરી હતી કે આપણે જે છીએ એ અજ્ઞાન સાથે જીવશું, રાઈટ. સો જિજ્ઞાસા, ઇન્ક્વાયરી બહુ ઇમ્પોર્ટન્ટ છે. પણ બીજા 2 પોઈન્ટ પણ છે એની સાથે. રશ્મિ માતાજીનો હેન્ડ રાઇઝ છે. પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષન્તિ તે જ્ઞાનમ જ્ઞાનિનમ તત્વદર્શિનઃ. કોણ કહે છે જવાબ હવે? નેક્સ્ટ પ્રભુ. રશ્મિ માતાજી. રશ્મિ માતાજી જ છે. ઓકે, ચાલો રશ્મિજી આપી દો જવાબ. અનમ્યુટ નથી થયા તમે. બીજા પાર્ટિસિપન્ટે પણ હેન્ડ રેઝ કર્યો છે. બેલાસા માતાજીએ કર્યો છે. ઓકે, 1 2 3 4 5 અનમ્યુટ નથી. તો બેલા માતાજીને કરી દો. હરે કૃષ્ણ. આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે ને, એટલા માટે આપણે અહીંયા આગળ થોડો ટાઈમ લઈ રહ્યા છીએ. કારણ કે 9મો અધ્યાય થયા ને. યસ, કોઈ નથી કરી શકતું તો
કહી દેવામાં આવશે, કારણ કે વી કાન્ટ. પ્રભુજી બોલો બોલો બેલા માતાજી. નેટવર્કનો પ્રોબ્લેમ થાય છે એટલે બોલો, કયો પ્રશ્ન પૂછ્યો? ઓહો, આવું કશો વાંધો નહીં. 3 પગલા છે આપણે ચોથા અધ્યાયના 34 મુખ્ય શું છે? આધ્યાત્મિક શિક્ષણ પ્રણાલી, શા માટે ક્યારે પરમ ભગવાન આવે છે, અને કર્મનો કાયદો. નહીં માતાજી. યાત્રી માતાજી જવાબ આપી રહ્યા છે. યાત્રી માતાજી બોલો. વિનમ્ર ભાવ, સેવા અને જિજ્ઞાસા. હરી બોલ. વિધિ પ્રણિપાતેન. વિનમ્ર ભાવ એટલે પ્રણિપાતેન, પ્રણામ કરવાના. બરાબર, ઇમ્પોર્ટન્ટ. સદગુરુના ચરણે જવું. હા, પ્રણિપાતેન. પ્રણિપાતેન એટલે આદરપૂર્વક નમસ્કાર કરવા. આપણે ભાગવતમનો સવારે ક્લાસ ચાલે છે, એમાં સૂત ગોસ્વામી ને બધા જ જે નૈમિષારણ્યના 33,000 ઋષિઓ એમને આદર ભાવે સ્થાન આપે છે, નમસ્કાર કરે છે. એટલે તદ વિધિ પ્રણિપાતેન. પછી પરિપ્રશ્નેન. પરિપ્રશ્ન એટલે આપણે જિજ્ઞાસા થતા પ્રશ્ન પૂછવો. અને સેવયા. સેવયા એટલે સેવા કરવી. જ્યાં સુધી સેવા ના કરીએ ત્યાં સુધી જે છે આપણું જ્ઞાન અંદર ના ઉતરે. એટલે કઈ ને કઈ પ્રકારે એને કઈ પ્રકારે કઈ સેવા કરવી જોઈએ. સો ચેપ્ટર નંબર 4, ચેપ્ટર નંબર 5. ચેપ્ટર નંબર 5 જે છે કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ. બરાબર, સેમ આપણે કર્મયોગ જે છે એને વધારે ડિટેલમાં જોયો. ચેપ્ટર નંબર 6 શું હતું નામ? ચેપ્ટર નંબર 6 એમાં એનું નામ શું હતું, અને ભગવાને એમાં ફાઇનલ ડિસિઝન છેલ્લે શું આપ્યું છે છેલ્લા શ્લોકમાં? હરે કૃષ્ણ. ધ્યાન યોગ. બરાબર છે, ધ્યાન યોગ. અને ધ્યાન યોગમાં ભગવાને છેલ્લે કયો યોગ શ્રેષ્ઠ કીધો? અષ્ટાંગ યોગ. અષ્ટાંગ યોગ. ઓકે. અષ્ટાંગ યોગ શ્રેષ્ઠ નથી કીધો એમને. છેલ્લે જે છેલ્લા શ્લોકમાં એવું કીધું કે યોગી નામ અપી સર્વેશામ મદગતે અંતરાત્મના. બરાબર ને? કેવો યોગી જે સર્વશ્રેષ્ઠ છે? કે જે મારામાં મન લગાવીને મને મારી ભક્તિ કરતો હોય. એટલે ભક્તિ યોગને ભગવાને શ્રેષ્ઠ કહી દીધો. બરાબર ને? 7મો અધ્યાય શું નામ છે? આ બધા જવાબ લખે છે એમને હું વાંચું છું તો ગુડ. પરેશ શાહ પ્રભુ, હિના મહેતાજી, એકતા મોદીજી, રાજશ્રીજી. 7મા અધ્યાયનું નામ ચેટબોક્સમાં લખી દો જો પરમેશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. હરી બોલ. સરસ, બહુ સરસ. જન્મ કર્મ ચમે દિવ્યમ. રાઈટ. એવમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. 7મા અધ્યાયથી ભક્તિ યોગ ચાલુ થાય છે. 6 અધ્યાય સુધી ભગવાન પર્સનલ વાતો કરે છે. એકદમ જેને કહેવાય ને કે બે મિત્રો બેઠા હોય અને પોતપોતાની જેને કહેવાય કે મનની પોતાની ઈચ્છાઓ, પોતાની અભિલાષાઓની કેવી રીતે વાત કરીએ તો આપણે જેને કહેવાય ભૌતિક લેવલ પર થયું. પણ ભગવાન જયારે આવે દિવ્ય લેવલ પર, ભગવાન જે છે એ પોતાના જે બધા જ પાસાઓને રજૂ કરે છે. 8મો અધ્યાય શું નામ છે? નિલેશ પ્રભુ. ભગવત પ્રાપ્તિ. હરી બોલ. ભગવત પ્રાપ્તિ. યાત્રી માતાજીનો પણ હેન્ડ રેસ હતો. ભગવત પ્રાપ્તિ. અને આપણે જાણ્યું કે અંતકાલે ચ મામેવ સ્મરન્ત્વા કલેવરમ. અંતકાલે જયારે ભગવાનને યાદ કરીને આપણે દેહ છોડીએ તો યાતિ નાસ્ત્યત્ર સંશય. તો એ વ્યક્તિ મારા ભાવને ચોક્કસ પામે છે. ભગવાનનો ભાવ એટલે ભગવાનનું ધામ. ભગવાનનો ધામ, ભગવાન જે છે એ દિવ્ય શરીર આપે આપણને કે જેમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ ના હોય, આધિ ભૌતિક, આધિ દૈવિક, આધ્યાત્મિક દુઃખો ના હોય એવું શરીર આપે આપણને. અને આપણે શાશ્વત રીતે એમની સેવા કરી શકીએ એવો આનંદ મળે આપણને. તો એવું થવાય. અને જો આપણે ભગવાનને યાદ ના કરીએ તો મૃત્યુ વખતે જે કંઈ પણ વિચારો આવે તે જ વિચારો આપણને, એવું જ આપણને શરીર પ્રાપ્ત થાય છે. યમ યમ વાપી સ્મરન ભાવ ત્યજત્યંતે કલેવરમ તમ તમે વૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. એટલે આખું જીવન એવા કાર્યો કરવા કે ફાઇનલ ટેસ્ટ વખતે આપણને એ જ કાર્ય કરવું પડે. રાઈટ? નહીં તો જે કર્યું હોય એ છેલ્લી ઘડી આવે તો ઇટ્સ વેરી ડિફિકલ્ટ. રાઈટ? સો દેટ વોઝ ચેપ્ટર નંબર 8. અને આજનો અધ્યાય છે બહુ જ ઇમ્પોર્ટન્ટ. એકચ્યુઅલી આજે 9મો એટલે આપણે હાફમાં આવી ગયા. બરાબર? ભગવદ્ ગીતાના તો અડધાનું આપણે રિવિઝન કરી લઈએ ને તો હવે જે એની પૂર્વ ભૂમિકા બની ગઈ તો આપણે બધા જે છીએ એને સારી રીતે સમજી શકીએ. 9મો અધ્યાયને શું નામ છે ખબર છે તમને? 9મા અધ્યાયનું
પરમ ગુહ્ય જ્ઞાન, ટોપ રાજવિદ્યા રાજગુહ્ય યોગ. રાજવિદ્યા રાજગુહ્ય યોગ. રાજગૃહ્ય યોગ. એને પ્રિન્સલી સિક્રેટ કીધી છે ભગવાને, પ્રિન્સલી સિક્રેટ. એટલે જેવું તેવું નહીં, જે રાજાઓને પ્રાપ્ત હોય ને એટલું સિક્રેટ જ્ઞાન છે આ રહ્યું. રાજા હોય કે જે દાખલા તરીકે ભારતના પ્રેસિડેન્ટ પ્રાઇમ મિનિસ્ટર હોય તો એની પાસે ઘણી બધી સિક્રેટ્સ હોય. એમને હોદ્દાની ગુપ્તતાની શપથ લેવડાવવામાં આવે, બરાબર ને, જ્યારે રાજા બને ત્યારે. એટલે એમને એટલા ટાઈમ પૂરતી એ પોઝિશનની જે સિક્રેસી હોય જાળવવાની હોય. ઘણી બધી ટાઈપની સિક્રેસી હોય. હા, એક સિક્રેસી એવી હોય કે જે અણુ બોમ્બ બનાવ્યો છે એના બટન ક્યાં છે, બરાબર, અને કેવી રીતે એ અણુ બોમ્બ જે છે એ ફંક્શનલ થાય, રાઈટ. આ તો તમને ખાલી ઉદાહરણ આપ્યું, પણ આવા ઘણા બધા સિક્રેટ હોય કે જે સિક્રેટ જે છે એ ટોપ પર્સન જે હોય સ્ટેટનો, એ ટોપ પર્સન જે છે એને આપેલા હોય, અને એને પોતાની હોદ્દાની રૂએ એ બધી ગુપ્તતા જાળવવાની હોય. હવે ભગવાન જે અર્જુનને કહે છે એ જે જેને કહેવાય કે યોગ છે એને પરમ ગુહ્ય જ્ઞાન કહેવામાં આવે છે, અને એ જ્ઞાન આપણને આજે ભગવાન પાન કરાવશે. ખૂબ અદ્ભુત એની ફિલોસોફી છે. એકચ્યુઅલી ભગવાને બીજા અધ્યાયમાં જે ગુહ્ય જ્ઞાન હતું, જેને કહેવાય સિક્રેટ, કે આપણે શરીર નથી આત્મા છીએ, એ ઘણા બધાને ખબર જ નથી હોતી. હાર્ડલી એની પીપલ નો, કે મતલબ કે આપણને એવું લાગે ભારતમાં જન્મ લીધો એટલે બહુ સ્વાભાવિક છે કે તો નાના છોકરાને ખબર હોય કે હું આત્મા છું, શરીર નથી, બરાબર. પણ એકચ્યુઅલી એવું નથી. વિશ્વની કદાચ 99% પબ્લિકને લોકોને ખબર જ ન હોય. પણ પછી એનાથી આગળ જઈને ભગવાન જે છે ગુહ્યતર જ્ઞાન જે છે એ 7મા અધ્યાયમાં આપે છે કે આત્મા જે છે એની સાથે પરમાત્મા પણ છે, બરાબર, એટલે ભગવાન પણ છે. અને એ જે ભગવાન જે છે એ એમ કહી શકાય કે આત્માથી અલગ છે, આત્માનું ઉત્પત્તિ સ્થાન છે, આત્માની સાથે હંમેશા રહે છે, સુહૃદમ સર્વભૂતાનામ, અને સારામાં સારા મિત્ર છે, એવું કહે છે. અને હવે ભગવાન જે છે એ પોતાના જે કહેવાય કે એવા ગુણો ઉપર, પોતાની એવી ક્વોલિટીઝ ઉપર પ્રકાશ પાડે છે કે જેના કારણે આપણને એમની સાથેનો સંબંધ સમજાય. એટલે ધીસ ઇઝ કોલ્ડ ધ ટોપ સિક્રેટ. પહેલું સિક્રેટ હતું, પછી હાયર સિક્રેટ આવ્યું, અને હવે ટોપ સિક્રેટ આવ્યું. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. સમજાય છે ને શબ્દો? આપણે ઇંગ્લિશ શીખતા હતા ત્યારે ઇંગ્લિશમાં પણ આવતું હતું ને કે ગુડ બેટર બેસ્ટ, ગુડ બેટર બેસ્ટ, અને સુપરલેટિવ, અને શું કહેતા હતા, આઈ થિંક ધેટ વે, હે ને, રાઈટ. તો એ રીતે આપણે સમજવાનું છે, ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. તો 9મા અધ્યાયનું જે જ્ઞાન છે એને ગુહ્યતમ જ્ઞાન કહેવામાં આવ્યું છે, અને એ આપણે સમજશું આજે. અને ધીસ વિલ બી ધ ફર્સ્ટ પાર્ટ, અને દેન દેર વિલ બી સેકન્ડ પાર્ટ ટુમોરો. એટલે 2 ભાગમાં આપણે આ સમજવાનું છે. જે સેન્ટ્રલમાંથી નામાનિષ્ઠા પ્રભુનો જે મેસેજ છે એ પ્રમાણે ઇમ્પોર્ટન્ટ અધ્યાય જે છે એને આપણે 2 ભાગમાં વહેંચ્યા છે. સો વી વિલ બી સ્ટાર્ટિંગ ફ્રોમ ચેપ્ટર નંબર 9. મારી સ્ક્રીન દેખાય છે પ્રભુ? પ્રભુ જો શેરિંગ નથી થઈ. એક મિનિટ. V4. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Okay, now it should be visible. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, દેખાય છે હવે? યસ. હા પ્રભુ, દેખાય છે, વિઝિબલ. ઓકે. પરમ ગુહ્ય જ્ઞાન, ભગવદ ગીતા, અધ્યાય 9. આ જે પંચતત્વ છે એ શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ આપણે જેમને કહીએ એ વચ્ચે છે. ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીના મૂળ સાથે જ્યારે જન્મ્યા, એમને જાણવું હતું કે રાધાજીને એવો શું આનંદ મળે છે મારી ભક્તિમાં, અને મારા વિરહમાં જો શું એમને એ જેને કહેવાય કે રસ છે એ જાણવા માટે, અને આપણને ભક્તિ શીખવવા માટે
કળિયુગમાં ભગવાન પધાર્યા. એ શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ વચ્ચે છે. એમની જમણી બાજુએ જે છે નિત્યાનંદ પ્રભુ છે, જે બલરામજીનો અવતાર છે. અને એમની પણ જમણી બાજુએ જે છે અદ્વૈત પ્રભુ, કે જે સદાશિવ અને મહાવિષ્ણુનો અવતાર છે. ચૈતન્ય મહાપ્રભુની રાઈટ સાઈડમાં જે છે એ ગદાધર પ્રભુ જે છે એ રાધાજીના જેને કહેવાય કે સ્વાંગમાં છે. અને શ્રીવાસ પ્રભુ જે એકદમ એક્સ્ટ્રીમ લેફ્ટ, એ જે છે નારદજી એના એમાં છે. અને આ પંચતત્વ છે માયાપુર ધામ જે છે, જ્યાં આગળ ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયો હતો, નવદ્વીપ માયાપુર ધામ, ત્યાં ગયા ઓક્ટોબરમાં અમે યાત્રામાં ગયા હતા, ત્યાંના દર્શન છે. અને શ્રી ગોપાલજીના દર્શન કરીને આપણે શરૂઆત કરીએ. શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામન સૂયવે જ્ઞાન વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભાત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, પ્રિય અર્જુન, ભગવાન કહે છે પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. જો ભગવાને આગળ બે ક્વોલિટી કીધી હતી અર્જુનને, કે જેના માટે એને ગીતાનું જ્ઞાન કહે છે. શું ક્વોલિટી હતી એની? એક ગુણ હતો કે તું મારો મિત્ર છે, બરાબર. પહેલો ગુણ હતો એ શું છે? ભાઈ તું મારો મિત્ર છે. ભક્તો અસીમે સખા ચેતી, તું મારો ભક્ત અને મિત્ર છે, માટે હું તને આ જ્ઞાન આપું છું. સો દેટ ઇઝ વોટ ઇઝ કોલ્ડ ક્વોલિટીઝ. અર્જુનની ક્વોલિટીઝ છે. આપણે જેમ જેમ આ બધા ક્વોલિટીઝ, આ ગુણો વિકસાવીએ, એમ એમ ભગવાન દોડીને આપણને આ જ્ઞાન આપવા માટે આવે. પ્રભુપાદ એવું કહે છે, ઘણી બધી જગ્યાએ લખ્યું છે કે તમારે એવો પ્રયત્ન ના કરવો જોઈએ કે તમને ભગવાન દેખાય. તમારે એવો પ્રયત્ન કરવો જોઈએ કે ભગવાન તમને જોવાનો પ્રયત્ન કરે, અને ત્યારે બહુ ઇઝી થઈ જશે. એટલે આપણે હંમેશા કોઈને કોઈ એવા કામમાં, એવી સેવામાં, એવા માનસિકતા સાથે આપણે લાગેલા રહીએ, તો એવું એમને એવું લાગે કે નહીં ભાઈ આ બહુ સિન્સિયરલી એફર્ટ કરી રહ્યો છે, બહુ જેને કહેવાય કે પોતાના કામમાં સિરિયસ છે, દેન એ સામેથી આવશે. એને જ્યારે ઈચ્છા થશે તો ઓટોમેટિક થશે, રાઈટ. આપણે પ્રાઇમ મિનિસ્ટરને મળવું હોય તો અઘરું પડે, પણ પ્રાઇમ મિનિસ્ટર જો એમ ઈચ્છે કે ભાઈ આ ભાઈને મળવું છે તો બધું જ ફટાફટ લાઇનઅપ થઈ જાય, રાઈટ. એવી રીતે તો અર્જુનની આ ક્વોલિટીઝ હતી. અને આજે બીજી એક ક્વોલિટીઝ, બીજો એક ગુણ ભગવાન કહે છે એને, કે તું કેવો છે? અનસૂયવે. બહુ જ મહત્વનો શબ્દ છે, બહુ જ મહત્વનો. એટલા માટે કે માત્ર આ ગુણના કારણે આપણે અહીંયા આગળ આવ્યા છીએ ભૌતિક જગતમાં. આ એક ગુણ છે કે જે આપણામાં હતો. અવગુણ કહેવાય. આમ તો ઈર્ષા હોવી એ અવગુણ કહેવાય. અનસૂયવે એટલે ઈર્ષા નથી. તો આ ગુણ જે છે એ એવો છે કે જે અવગુણ, કે જેના કારણે આપણે બધા એવું કે, પ્રભુપાદ એવું કહે છે કે આપણે બધા જે છીએ એ ભગવાનના ધામમાં જ હતા, પણ ત્યારે આપણને પણ ઈર્ષા થઈ કે બધા કેમ ખાલી ભગવાનની જ સેવા કરે, અને ભગવાન જ કેમ બધાના માલિક છે, બધાને કંટ્રોલ કરે છે, અને બધું જ ભોગતારમ યજ્ઞ તપસમ, બધું એ જ શું કામ ભોગવે. તો ભગવાન જે છે એ પોતાના પ્રિય પુત્ર માટે બધી જ વ્યવસ્થા કરી દે છે. ઓકે, તારી આવી ઈચ્છા છે, ઓકે, તો આ એક ભૌતિક જગત બનાવ્યું, ટેમ્પરરી, દુઃખાલયમ અશાશ્વતમ. ઓકે, તું ત્યાં જા, તારી જે ઈચ્છાઓ છે આંશિક રીતે પૂર્ણ થશે, તને એવો ભાસ થશે. દાખલા તરીકે અહીંયા આગળ આવ્યા, આપણી પાસે કંઈક પ્રોપર્ટી છે, તો એમ થાય છે કે ઓકે, મારી જે કંઈક માલિકીપણાની ઈચ્છા હતી એ પૂરી થઈ. પછી આપણે આપણા ફેમિલીમાં કે આપણા ઓફિસમાં કે આપણે ઇવન જ્યારે બાળક હોઈએ નાના, તો આપણા મોહલ્લાના અને શેરીના આપણા મિત્રોમાં પણ જે આપણાથી નાના હોય એને આપણે કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરીએ. કંટ્રોલ કરવાની ઈચ્છા, રાઈટ. માતા પિતા પોતાના બાળકોને કંટ્રોલ કરવાની ઈચ્છા કરે, તો કંટ્રોલ કરવાની ઈચ્છા પૂરી થાય. અને એન્જોયર, કે મારે ભોગવવું છે, તો કે આ બધું કોના માટે છે? મારા માટે છે. હું મારી ઇન્દ્રિયોથી એનો ભોગ કરું, બરાબર. મને સરસ ખાવાની ઈચ્છા છે, સરસ સાંભળવાની, સરસ જોવાની. ભગવાન કે ઓકે, ઓલ અપ્રૂવડ. ભગવાન આગળ કહેશે કે હું કેવો છું? ઉપદ્રષ્ટા હનુમંતા છે, એટલે હું સાક્ષી પણ છું અને પરમિશન પણ આપું છું. પણ અર્જુનમાં બિલકુલ ઈર્ષા નહોતી. અનસૂયવે, આ એની ક્વોલિટી છે. અને ભગવાન કહે છે કે એના કારણે હવે હું તને ટોપ સિક્રેટ નોલેજ આપું છું, ગુહ્યતમ. અને એ જ્ઞાન કેવું છે? જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ. એટલે એ જ્ઞાન જે છે એ ન કેવલ થિયોરિટિકલ નોલેજ છે, વિજ્ઞાન એટલે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટેબલ. અને આ જ્ઞાન જાણવાથી શું થશે? મોક્ષસે શુભાત. ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જશે. એટલે આ જ્ઞાન એવું છે, વારે વારે જેને કહેવાય કે ટાઈમ એન્ડ અગેન વી શુડ રીડ ધીસ નોલેજ. આ જ્ઞાન એવું એટલું સરસ છે ને કે આ જ્ઞાન જે છે એ આપણે થોડીક પણ ઈર્ષા કરીએ
તો આપણા જીવનમાંથી જતું રહે છે. એટલે આ જ્ઞાનને આપણે રાખવા માટે જો કંઈ પ્રયત્ન કરવો હોય તો સૌથી પહેલું શું, ઈર્ષા ઓછી કરવી. ઈર્ષા એક એવી વસ્તુ છે કે જેના કારણે જે જ્ઞાન જે છે આપણી પાસેથી જતું રહે છે. પ્રભુપાદે આ જે અધ્યાય છે એના પહેલા 2 શ્લોકમાં ભાવાર્થમાં એટલું બધું જેને કહેવાય ને સ્ટફ આપ્યું છે. આમ વાંચીએ તો એમ લાગે કે ફરી ફરીને વાંચ્યા જ કરીએ. એકનો એક આપણને એનો ભાવાર્થ એમ થાય કે કદાચ મને આત્મસાત થઈ જાય ને શબ્દ ત્યાં સુધી વાંચ્યા કરું, એટલું આપણને એનો આનંદ થાય, રાઈટ ને. તો આવી રીતે જ્યારે આપણો અધ્યાય ચાલતો હોય ત્યારે એ સાંભળ્યા પછી એને વાંચવું, એવી મારી તમને બધાને વિનંતી છે. અને વાંચીને પાછું તરત ક્વિઝ આપવી. બેક ટુ બેક આ થશે ને તો તમને સરસ ઉતરશે. અને ઘણા બધા આપણા જે પાર્ટિસિપન્ટ છે, લાઈક લલિત કુમાર વેદ પ્રભુ છે અને બીજા પણ ઘણા બધા નોટ પેન લઈને બેસવાવાળા, તો નોટ પેન લઈને નોટ કરવાનું. અને લલિત કુમાર વેદ પ્રભુ તો પછી વિડીયોને પોઝ કરીને એક પોઈન્ટ લખતા જાય, એટલે જે પ્રેઝન્ટેશનમાં ના હોય, બોલવામાં આવ્યા હોય, એ પણ એમને લખ્યું હોય. અને ધેટ ધ વે આખું અંદર ઉતરી જાય. સો આ જ્ઞાન જે છે આપણે લઈએ, ભગવાન હવે આપણને આપશે. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમુત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. પદ્મ પુરાણ કરીને એક પુરાણ છે. વ્યાસદેવે આપણને પહેલા એક અથર્વવેદ જ હતો, એમાંથી 4 વેદ કરી આપ્યા. સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ અને ઋગ્વેદ, 4 વેદ કરી આપ્યા. પછી આપણને 18 મુખ્ય પુરાણ અને 18 ઉપપુરાણ, 108 ઉપનિષદ, એ બધું આપ્યું. તો આ જે જ્ઞાન છે રાજવિદ્યા, એ જ્ઞાન કેવું છે? તો સર્વ વિદ્યાઓનો રાજા છે. સર્વ રહસ્યોમાં રાજગુહ્યમ, સર્વ રહસ્યોમાં અત્યધિક ગુહ્ય છે. અને એમાં જે હું તમને પુરાણોની વાત કરતો હતો, તો એમાં પદ્મ પુરાણ કરીને એક પુરાણ છે, બહુ જ સરસ પુરાણ છે. એકચ્યુઅલી પુરાણોના પણ 3 ભાગ છે. આપણે લેવલ 2માં ભણીએ છીએ કે સાત્વિક ગુણોનું પુરાણ, રાજસિક ગુણોનું અને તામસિક ગુણોનું. તો પદ્મ પુરાણ જે છે સાત્વિક ગુણોનું, એમાં ગીતાના પ્રત્યેક અધ્યાય જે છે એનું મહાત્મા આપેલું છે. આપણે જ્યારે 0 ડેમાં હતા ત્યારે આપણે ગીતાના બધા અધ્યાયનું 7 શ્લોકોમાં શ્રીમાન શંકરાચાર્યજીએ કહેલું આપણે મહાત્મા વાંચ્યું હતું. એવી રીતે દરેક અધ્યાયનું ઇન્ડિવિડ્યુઅલ મહાત્મા આપેલું છે પદ્મ પુરાણમાં. કે મહાત્મા એટલે શું, કે ઇમ્પોર્ટન્સ, કે આ અધ્યાય વાંચવાથી શું ફાયદો થાય, અથવા તો આ અધ્યાય જે છે એમાં કયા જેને કહેવાય કે મહત્વના આપણા જીવનમાં ઉતારવાના પોઈન્ટ્સ છે. પણ ભગવાને અમુક અધ્યાયમાં સ્પેશિયલ શ્લોક આપીને એનું મહાત્મા આપી દીધું છે. આ 9મા અધ્યાયનું મહાત્મા ભગવાન પોતે જ અહીંયા જ આપી દે છે કે આ અધ્યાય કેવો છે, રાજવિદ્યા, પ્રિન્સલી નોલેજ, રાઈટ. રાજગુહ્યમ કે પ્રિન્સલી સિક્રેટ, પવિત્રમ એટલે ખૂબ પવિત્ર છે. આપણે ભગવદ્ ગીતાના પાઠ ઘણીવાર કરીએ ને, અત્યારે તો એવી ટ્રેડિશન છે કે કોઈ ગુજરી જાય તો ભગવદ્ ગીતાના પાઠ કરે અથવા કરવા માટે કોઈને બોલાવે. પણ અધરવાઇઝ જો તમે ભગવદ્ ગીતાના શબ્દોનો પાઠ કરો ને, ભગવાન પોતે કહે છે પવિત્રમ ઇદમ ઉત્તમમ, તે જગ્યા પવિત્ર થઈ જાય, આપણી જીભ પવિત્ર થઈ જાય, વાણી પવિત્ર થઈ જાય, આપણી માનસિકતા પવિત્ર થઈ જાય. આ બધું છે ને એ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે. એ આપણને અનુભવ કરવાથી અથવા તો જીવનમાં ઉતારવાથી ખબર પડે. ઇટ ઇઝ નોટ પોસિબલ કે તમે એને પેલું એક મીટર લગાવો. હજી એ મીટર નથી બન્યું કે એવું કોઈ માઇક્રોસ્કોપ કે કેલિડોસ્કોપ કે જે કંઈ પણ કોઈ એવું નથી બન્યું કે હજી આત્માને પિન પોઈન્ટ કરી શકે. પ્રભુપાદ સમજાવે છે આત્માની સાઇઝ કેટલી છે કે માથાના વાળના 10,000માં ભાગની, એટલે 100 ભાગ કરો, બીજા 100 ભાગ કરો, એટલી નાની. અને હજી સુધી કોઈ એવું માઇક્રોસ્કોપ નથી શોધાયું કે એ શોધી શકે, એ જોઈ શકે. એવી રીતે આજે સ્પિરિચ્યુઆલિટીનો ઇન્ડેક્સ છે ને, એને માપવા વાળું કોઈ મશીન નથી. એ તો ખાલી અનુભવવાથી ખબર પડે. ધ ટેસ્ટ ઓફ પુડિંગ ઇઝ ઇન ઇટિંગ. તો આ પવિત્રતા જે છે આપણને મહેસૂસ થાય જેમ જેમ આપણે આ સાંભળતા જઈએ. એકચ્યુઅલી અહીંયા આગળ કોઈની પાસે એક મિનિટ, ફાઇન, હું તમને સંભળાવું છું હમણાં. ભગવદ્ ગીતાના આ અધ્યાયમાં પ્રભુપાદે બહુ જ સરસ રીતે સાંભળવાનો મહિમા કીધો છે. સાંભળવાનું, કે સાંભળવાનું શું મહત્વ છે એ જે છે આપણને શરૂઆતના 2 શ્લોકમાં જ આવે છે. તો એની પવિત્રતા એટલે જેમ જેમ આપણે સાંભળીએ, તમે બધા જેમ સાંભળો છો ને, એવી જ રીતે
સાંભળવાનું એટલું બધું શ્રવણમ કીર્તનમ વિષ્ણુ કીધું છે. એટલે સૌથી પહેલા જે 9 સ્ટેપ છે ભક્તિના સાયન્સના, ડિવોશનલ સર્વિસનું સાયન્સ, એમાં શ્રવણમ આવે છે. એટલે જેમ જેમ આપણે આ સાંભળતા જઈએ છીએ, સાંભળવાનું એટલે ભગવદ્ ગીતાના શ્લોક બોલો તો પણ એવી રીતે બોલવાનું કે આપણને સંભળાય, બીજાને સંભળાય. હરિદાસ ઠાકુર જે છે એ એકવાર કહેતા હોય છે ચૈતન્ય મહાપ્રભુને, તો એ કહે છે કે જ્યારે હું હરે કૃષ્ણ મહામંત્ર કરું તો મારી ઓરડીમાં એક નાની કીડી પણ ચાલતી હોય અથવા તો એક કરોળીઓ પણ હોય ને, તો એનું પણ જેને કહેવાય કે ઉદ્ધાર થઈ જાય છે. કારણ કે એ મંત્રમાં એટલો પ્રભાવ છે, એ શબ્દોમાં એટલી શક્તિ છે. તો આ જે જ્ઞાન છે પવિત્રમ છે, ઉત્તમમ એટલે ઉત્તમ છે, બેસ્ટ છે. પ્રત્યક્ષાવગમમ ધર્મમ એટલે શું છે? ધર્મની પૂર્ણતા છે. અને સુસુખમ, સુસુખમ એટલે શું? કે જે બહુ જ આપણને સુખ આપે છે. સુખ કોને નથી જોઈતું, બરાબર? સુખ બધાને જોઈએ, સુખ બધાને જોઈએ. તો આ જે જ્ઞાન જે છે એ સુખ આપનારું છે. અને આ જ્ઞાન જે છે એ જે છે અવિનાશી છે. અવિનાશી એટલે એનો વિનાશ થતો નથી. તો આ જે છે એ આ મહાત્મા થઈ ગયું. આ આખા અધ્યાયનું મહાત્મા જે છે એ અહીંયા આગળ આપવામાં આવે છે. તમારા બધાના બેનિફિટ માટે મારી પાસે અત્યારે ફોટો નથી, પણ મને આઈ કાન્ટ સ્ટોપ માય સેલ્ફ ટુ રીડ ધેટ પરપટ. આનું જે ભાવાર્થ છે ને પહેલા શ્લોકનું, પહેલા ને બીજા શ્લોકનું બહુ જ મહત્વનું છે. પ્રભુપાદ લખે છે, ભક્ત જેમ જેમ પરમેશ્વર વિશે વધારે ને વધારે સાંભળે છે, એક એક શબ્દ મહત્વનો છે, સાંભળજો. ભક્ત જેમ જેમ પરમેશ્વર વિશે વધારે ને વધારે સાંભળે છે, તેમ તેમ તે પ્રબુદ્ધ થાય છે. આપણી સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે એ ડેવલપ થાય છે. આ શ્રવણ કરવાની પ્રક્રિયાનું શ્રીમદ ભાગવતમમાં આ પ્રમાણે અનુમોદન છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની કથા શક્તિસભર હોય છે, એટલે એમાં જબરજસ્ત પાવર છે. તેનો સાક્ષાત્કાર ત્યારે જ થાય છે જ્યારે ભક્તો પરમેશ્વર વિષયક આ કથાઓની પરસ્પર ચર્ચા કરે છે, જે આપણે કરી રહ્યા છીએ. તમે તમારા જીવનમાં મહત્વપૂર્ણ સમય જે છે એ તમે આમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છો. આપણે ચર્ચા કરી રહ્યા છીએ. હમણાં પ્રશ્નો જવાબ કર્યા આપણે, ઓલમોસ્ટ 15 મિનિટ્સ વી આર જસ્ટ રિવિઝન, ક્વેશ્ચન એન્ડ આન્સર, બરાબર? તો આ જે ચર્ચા થાય છે, પરસ્પર ચર્ચા કરે છે. માનસિક તાર્કિકો કે વિદ્વાન પંડિતોના સંગથી આની પ્રાપ્તિ થતી નથી. એટલે બહુ સ્કોલર હોય, ખાલી સ્કોલર હોય, બરાબર, પણ એના જીવનમાં આચરણમાં ના હોય, એનામાં ભક્તિ ના હોય, તો એને કહી શકાય નહીં, એનાથી પ્રાપ્તિ થતી નથી. કારણ કે આ સાક્ષાત્કારી જ્ઞાન છે. ભક્તજનો પરમેશ્વરની સેવામાં સતત સંલગ્ન રહે છે. ભગવાન કૃષ્ણ ભક્તિમાં પરાયણ વિશિષ્ટ જીવાત્માની મનોવૃત્તિ તથા નિષ્ઠાને જાણે છે અને તેને ભક્તોના સાનિધ્યમાં કૃષ્ણનું વિજ્ઞાન સમજવાની બુદ્ધિ આપે છે. એટલે જ્યારે આપણી ખરેખર મનોવૃત્તિ, આપણી નિષ્ઠા થાય કે ભાઈ ના, મારે આ જ્ઞાન સમજવું જ છે, ત્યારે ભગવાન શું કરે છે? ત્યારે ભગવાન જે છે આપણને ભક્તોનું સાનિધ્ય આપે છે. મંદાસુ મંદ મતયો મંદ ભાગ્યા, આજે અમારો ભાગવતમનો શ્લોક હતો, એમાં કળિયુગના લોકોની વ્યાખ્યા કરી છે નૈમિષારણ્યના ઋષિ, અને એમાં મંદ ભાગ્ય કીધા છે. મંદ ભાગ્ય એટલે શું? એનો મિનિંગ ખબર છે કે એવું નહીં કે લેસ ફોર્ચ્યુનેટ, કે જેને પૈસા ઓછા મળ્યા, જેને ધન ઓછું મળ્યું, જેને શરીરમાં કંઈક દુઃખ આવી જાય, રોગ આવી જાય, ના, એને મંદ ભાગ્ય નથી કીધા. મંદ ભાગ્ય કોને કીધા છે ખબર છે? બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે જે પ્રભુપાદ અહીંયા કહે છે. જો આપણા જીવનમાં કોઈ ભગવાનના ભક્તનો સહવાસ ના આવે તો સમજવું કે આપણે મંદ ભાગ્યા છીએ, લેસ ફોર્ચ્યુનેટ છીએ. જો આપણા જીવનમાં ભગવાનના શબ્દો, ભગવાનના ભક્તોના શબ્દો, ભગવાનના ગુણ, રૂપ, લીલા, એ બધા વસ્તુઓને સાંભળવાની ઈચ્છા કે એવી ઓપોર્ચ્યુનિટી ના મળે તો આપણે સમજવું કે આપણે મંદ ભાગ્ય છીએ. આ ડેફિનેશન છે, વ્યાખ્યા છે. દેટ ઇઝ કોલ્ડ રિયલ અનફોર્ચ્યુનેટનેસ. નહીં કે થોડાક બીજા બધા ફાયદા લાભ ન મળ્યા અથવા તો નુકસાન થયું. અહીંયા આગળ પ્રભુપાદ આગળ કહે છે, કૃષ્ણ વિષયક ચર્ચા બહુ શક્તિસભર હોય છે. અને જો સદભાગ્ય કોઈ મનુષ્યને આવો સંગ પ્રાપ્ત થઈ ગયો, જુઓ, ફોર્ચ્યુનેટલી સદભાગ્ય, ઇફ વી ગેટ, અત્યારે આપણે જે મળ્યું છે, હું હંમેશા નામાનિષ્ઠા પ્રભુને યાદ કરું ત્યારે એમ થાય કે સો કાઇન્ડ, સો મર્સીફુલ. કેમ? તો કે ભાઈ લાખો લોકોને ઘેર બેઠા પોતપોતાની પરિસ્થિતિમાં, આમ તો કોઈ તમારે સ્વાધ્યાય ક્યાંય પણ તમારે જવું હોય, ઘરની બહાર નીકળવું પડે, ઘણું બધું તમારું એસોસિએશન્સ હોય, આ છે તે છે, તમારે કોઈ સત્સંગમાં હોય, કોઈ કાર્યક્રમમાં, પણ ઘરે બેઠા બેઠા જ્યાં પણ બેઠા હો ત્યાં આગળ, રાઈટ? આપણામાંથી દાખલા તરીકે વિલાસ પ્રભુ છે કે બીજા કોઈ પણ આપણા મે બી ભૌતિક પ્રભુ કે જે યુએઈમાં બેઠા છે, પછી ઘણા બધા જે છે ગુજરાતની બહાર પણ છે, આંધ્રપ્રદેશથી એક ભાઈ છે, ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ, વડોદરા, અમદાવાદ, રાજકોટ, ભરૂચ, સુરત,
ક્યાં ક્યાં નથી બેઠા, બધા. તો ત્યાં બેઠા ને એમને આ સત્સંગ પ્રાપ્ત થાય છે. આ બહુ જ જેને કહેવાય કે સદભાગ્યની વાત છે. પ્રભુપાદના શબ્દો જે છે ને કૃષ્ણએ પોતે લખાવેલા છે. કૃષ્ણજીએ એમના ખભા ઉપર હાથ મૂકીને એક એક શબ્દનું ડિક્ટેશન કરેલું છે કે એ બહુ સદભાગ્ય છે જે આવો સંગ પ્રાપ્ત કરે છે અને જ્ઞાનને આત્મસાત કરે છે. અને પછી ગેરંટી આવે છે, આત્મશાસ્ત્રકારના પંથે નિઃશંકપણે પ્રગતિ સાધશે. ધેટ્સ અ ગેરંટી, 100% શ્યોર. જો આવું સાંભળવા મળ્યું તો આપણને ભગવાન કૃષ્ણ પોતાની સર્વથા સમર્થ સેવામાં વધુ ને વધુ ઉચ્ચ સ્તરે આવવા અર્જુનને પ્રોત્સાહિત કરવા માટે આ 9મા અધ્યાયમાં ગુહ્યતમ બાબતો કહે છે. આગળ એક પેરેગ્રાફ હું સ્કીપ કરું છું કે એમાં કહે છે પ્રભુપાદ કે પ્રથમ શ્લોકનું વિશેષ મહત્વ છે. ઇદમ જ્ઞાનમ શુદ્ધ ભક્તિનો નિર્દેશ કરે છે, જે 9 પ્રકારની વિવિધ ક્રિયાઓની બનેલી છે. એટલે જે આખી ભક્તિનું જે સાયન્સ છે, ડિવોશનલ સર્વિસનું સાયન્સ, એને એ 9 પ્રકારની પ્રક્રિયાઓથી બનેલી છે. 9 પ્રોસેસીસ ઓફ ડિવોશનલ સર્વિસ. બરાબર. કઈ કઈ છે? શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ. શ્રવણમ એટલે સાંભળવું, શરૂઆત જ એનાથી થાય. અને એવું કે છે આ 9 પ્રોસેસમાંથી તમે કોઈ પણ એક કરી શકો, અથવા 2 કરી શકો, 3 કરી શકો, અથવા 9 પણ કરી શકો. રાઈટ. તો શ્રવણમ કીર્તનમ, સૌથી પહેલું શ્રવણમ છે. પાદ સેવનમ એટલે ભગવાનનું ચરણ જે છે એની સેવા કરવી. સ્મરણ એટલે યાદ કરવા. હવે કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ને ત્યારે પણ એમને કીધું કળિયુગમાં એ શક્ય જ નથી. કોઈ એમ કે હું આંખો બંધ કરીને ભગવાન વિશે વિચારું, સ્મરણ કરું. 5 સેકન્ડ, 10 સેકન્ડ, 15 સેકન્ડ, ચલો 1 મિનિટ, મન ચોક્કસ ના રાખી શકે. આપણું અર્જુને જ કીધું કે વાયો રેવસ દુષ્કર્મ, એટલું બધું અઘરું છે મનને લગાવવું. એટલા માટે કીધું કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. મન તો આપણે વિચારોમાં તો આપણે એમને કન્ટિન્યુઅસ લાવી ના શકીએ, પણ આપણે બોલીએ ને સાંભળીએ, દેટ ઇઝ ઓલ્સો પાર્ટ ઓફ સ્મરણ. પછી અર્ચનમ એટલે ભગવાનના વિગ્રહ હોય એની અર્ચના કરવી. વંદનમ, રઘુનાથ દાસ ગોસ્વામી જે હતા એ રોજના 1000 દંડવત પ્રણામ કરતા હતા. 1000 ડેલી. આજે તમે વિચારો, અને આ એક પાર્ટ છે, પ્રોસેસ છે, પ્રોસેસ ઓફ ડિવોશનલ સર્વિસ. પછી દાસ્યમ, હનુમાનજી જે કર્યું દાસ તરીકેની સેવા. સાખ્યમ એટલે ગોપ બાળો જે એમના મિત્રો છે. અને આચુ નિવેદન, બલિ મહારાજ કે જેમણે પૂરેપૂરું સમર્પણ કરી દીધું પોતાની જાતનું. રાઈટ. સો આ જે 9 પ્રોસેસીસ છે એની પ્રભુપાદ અહીંયા આગળ ભલામણ કરે છે, અને જે અત્યંત જેને કહેવાય કે મહત્વનું છે. તો તમે બધાને હું આ શું કરવા માંગુ છું, હું તમને બધાને હૃદયપૂર્વક પ્રાર્થના કરવા માંગુ છું કે પ્લીઝ આને વાંચો, શબ્દ મમળાવાનો. અને ખરેખર જે છે ને કે એની શક્તિ આપણને ત્યારે મહેસૂસ થશે. આગળ શું કહે છે ભગવાન? ભગવદ્ ગીતા જે છે શિક્ષણનો રાજા છે. આપણી પાસે ઘણા બધા નોલેજ છે, સોશિયલ નોલેજ. ઘણા બધા લોકો બહુ હોશિયાર હોય છે સામાજિક રીતે નિર્ણયો લેવામાં, પરિસ્થિતિનો ક્યાસ કાઢવામાં. તો એ પણ એક નોલેજ છે. નેક્સ્ટ છે કે આયુર્વેદિક નોલેજ, એસ્ટ્રોલોજીકલ નોલેજ, સાયન્સનું નોલેજ. પણ ભગવદ્ ગીતા જે છે શું છે? ટોપ ઓફ ધ પિરામિડ, શિક્ષણનો રાજા છે. આપણે શાળામાં ગંભીર ન હોઈએ તો એક જ વર્ગમાં રહીએ. બરાબર. મારી સાથે એક મિત્ર હતા, તો હું 10th માં આવ્યો ત્યારે એ સ્ટીલ હી વોઝ ઇન 7th. એમને બિલકુલ સિરિયસ નહીં. એમના પેરેન્ટ્સને બી એવું કે કાંઈ વાંધો નહીં ભાઈ, કન્ટિન્યુ. તો આપણે જો આ જન્મનો આપણો જે ક્લાસ છે, એકચ્યુઅલી આ ક્લાસ છે આપણો. બરાબર. તો આપણો આ જન્મ જે મળ્યો છે એમાં જો આપણે ઇફ વી આર જસ્ટ નો સિરિયસનેસ, જેમ ચાલે છે એમ હાલે છે એમ હાલવા દેવો ભાઈ. ઘણા લોકો જે છે આધ્યાત્મિકતાને બીજી રીતે રહે છે. એમાં હરી હળવે હળવે હંકારે મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે. સરસ ગીત છે. બરાબર ને? કે લોકો એવું વિચારે કે ભાઈ ભગવાને જેમ ચલાવે એમ ચલાવે, આપણે અહીંયા આગળ મજાથી જીવો. પણ એવું નહીં. જો આપણે ભગવદ્ ગીતાના આ શબ્દો સુધી પહોંચ્યા છીએ, મતલબ આપણે બહુ સદભાગ્યશાળી છીએ. 9મા અધ્યાય સુધી પહોંચવું અને આ ટોપ સિક્રેટ નોલેજનો લેવા માટે ભાગ્યશાળી થવું એ બહુ મહત્વનું છે. તો આપણે આપણા જન્મ મૃત્યુ પછી સજાગ રહીએ, તો આપણે ફરીને અહીંયા આગળ આવવું ના પડે. અશ્રદ્ધાના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ, અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. ભગવાન શું કહે છે? જુઓ, એને જ્ઞાન આપતા જાય છે ને એનું મોટિવેશન પણ વધારતા જાય છે.
એને એવું નથી કહેતા તને ખબર નથી પડતી એટલે બધું કહું છું. કેવું સરસ રીતે એને કહે છે કે હે શત્રુ વિજેતા પરંતપ. પરંતપનો અર્થ શું થાય ખબર છે? કે એને બધા જ શત્રુઓને વિજય કર્યા છે, એવું નામ આપે છે ભગવાન એને. પણ ભગવાન કહે છે કે આ જે જ્ઞાન છે મારું અથવા મને, એ લોકો પ્રાપ્ત નથી કરી શકતા. કોણ? અશ્રદ્ધાના. હવે આ બહુ મોટો પોઈન્ટ છે, કારણ કે તમે આમ જોવા જાઓ ને તો આપણને એ પરિસ્થિતિમાં આપણે ના રહેતા હોઈએ ને તો શ્રદ્ધા ઉત્પન્ન થવી ને એ બહુ મોટી વાત છે. કરોડો લોકોમાંથી કેટલા લોકો, મે બી થોડાક હજાર લોકો જે છે એ રજીસ્ટ્રેશન કરાવે. આપણો ભારતની વસ્તી કેટલી? તો કે 135 કરોડ અરાઉન્ડ. મને થોડીક જૂનો યાદ છે, લેટેસ્ટ ખબર નથી. ચેટબોક્સમાં ઘણા બધા મેસેજીસ છે, પ્રભુ તમે જોતા હશો આઈ હોપ. ઓકે, રાજેશ ભટ્ટ પ્રભુ લખે છે યોર વોઇસ ઇઝ કમિંગ વેરી સ્લો પ્રભુજી. ઓ માય ગોડ, તો હમણાં જ જોયું. હવે હું મોટેથી બોલીશ. ઓકે પ્રભુજી યોર વોઇસ ઇઝ વેરી સ્લો. ઓકે, પરેશ પ્રભુ પણ કહે છે ફાઇન. ઓકે, તો જે શ્રદ્ધા ના ધરાવે, એટલે શ્રદ્ધા ના હોવી ને તો એમ કહેવાય કે જન્મ સાથે કોઈ ખોડ સાથે જન્મ્યા હોઈએ. સોરી, થોડુંક હાર્ડ છે, થોડુંક કડવું લાગે, થોડુંક હાર્ડ, થોડું હેવી લાગે, પણ ખરેખર આ મહત્વની વાત છે. કારણ કે ભગવાન પોતે કહે છે કે અશ્રદ્ધાના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય, એટલે એને પ્રાપ્ત થતું નથી. બરાબર? અને શું કરે છે? મૃત્યુ સંસાર વર્તમની. પ્લીઝ મ્યુટ રાખજો તમારું. મૃત્યુ સંસાર વર્તમની એટલે વારે ઘડીએ અહીંયા આગળ આયા કરે છે. બરાબર? બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. વારે વારે, ટાઈમ એન્ડ અગેન. આપણને એવું લાગે કે અહીંયા આગળ તો આવું જોઈએ ને, કંઈક તો આનંદ મળે છે, કંઈક તો સુખ મળે છે. પણ ભગવાન શું કહે છે? ના, શું કામ આવો છો તમે અહીંયા? દુઃખાલયમાં શાશ્વતમ. આ હોસ્ટેલ નથી, હોસ્પિટલ છે. રાઈટ? તમે એવું વિચારો કે એવી જગ્યા કે ત્યાં મરવું ના પડે, એવી જગ્યા કે જ્યાં આગળ ઘરડા જ ના થઈએ, એવી જગ્યા કે ત્યાં આગળ કોઈ રોગ જ ના આવે, તો શું કામ એવી જગ્યાએ ના જઈએ? રાઈટ? અહીંયા આગળ ઇવન પૃથ્વી ઉપર જ જ્યાં થોડીક વધારે સગવડ છે એવી જગ્યાએ જવાનો લોકો પ્રયાસ કરે. ગામડામાં હોય તો કે ગામડામાં પાણી ભરવા માટે કદાચ કુએ કે નદીએ કે તળાવે જવું પડે, અગર ના હોય તો ટેપિંગ વોટર ના હોય તો. પણ શહેરમાં જઈએ તો ઘરે બેઠા બધું પાણી મળે, વીજળી 24 કલાક આવે, ઘણા બધા ફાયદા ને શહેરમાં, મનોરંજનના સાધનો. અહીંયા જ લોકો અપગ્રેડેશન કરવા માટે વિચારતા હોય છે. તો અમે વિચારો કે આપણું આ જીવન છે એ તો એકદમ ભગવાન કહે છે કે દુઃખાલયમાં શાશ્વતમ, એટલે અહીંયા વારે વારે નહીં આવવાનું. તો એના માટે શું કરવાનું? રસ્તો જે પહેલા શબ્દોમાં બતાવ્યો, શ્રદ્ધા ડેવલપ કરવાની. અને શ્રદ્ધા ડેવલપ કેવી રીતે થાય? જે આપણે મેં પરપટ વાંચ્યો એમાં ભાવાર્થ એમાં આવ્યું, સત્સંગ હોય તો શ્રદ્ધા ડેવલપ થાય. જેની પાસે વધારે હોય એની પાસે રહેવાનું. દાખલા તરીકે એવું કહે છે કે તમારે કંઈક પૈસા જોઈતો હોય તો બહુ પૈસા વાળા હોય એની સાથે રહો, એવું એક સ્ટેટમેન્ટ છે. રાઈટ? તો એવી રીતે જયારે શ્રદ્ધા જોઈતી હોય ત્યારે સ્પિરિચ્યુઅલ સાયન્સ સમજવું હોય. રાઈટ? ધીસ ઇઝ ધ હાઈએસ્ટ સાયન્સ. અને એવું કહે છે ભગવાને આગળ પણ કીધું, આપણને ગયા અધ્યાયમાં જ 8મા અધ્યાયમાં આપણે જોયું કે જે ભક્તિ યોગ વિજ્ઞાનમાં જે આગળ વધે છે એને યજ્ઞ, દાન, તપ એ બધાના ફળ ઓટોમેટિક મળી જાય છે. એટલે તમને કાંઈક જોઈતું હોય કે કાંઈક ના જોઈતું હોય, બંને પ્રકારના તમે કોઈ પણ કોટામાં આવતા હો તો બી ભગવાન પાસે જવું જોઈએ. અને એ જવા માટે શું હોવી જોઈએ? શ્રદ્ધા હોવી જોઈએ. અને શ્રદ્ધા ક્યારે આવે? સત્સંગ આવે તો શ્રદ્ધા આવે. એવી વ્યક્તિની જોડે રહીએ ને તો આવે. એટલે આપણે આ યાત્રા કાઢે છે નામ નિષ્ઠા પ્રભુ, તો હું ઘણી વાર યાત્રાનું જયારે જાહેરાત થાય ત્યારે વિનંતી કરીને કહેતો, ફરવા માટે કે યાત્રાધામને જુઓ તો એનું જે ફળ હોય તો મળે છે, તો વાત અલગ છે. પણ ભક્તો સાથે જયારે યાત્રા કરીએ અને આપણે એકલા કરીએ, બહુ મોટો ફેર છે. ભક્તો સાથે કરીએ ત્યારે એમના શરીરના, એમના ઉચ્છ્વાસના, એમના ઓરામાં આપણે નજીકમાં આવીએ ને, ઓટોમેટિકલી મેં પોતે મારા જીવનમાં માર્ક કર્યું છે કે જ્યારે જેમ જ્યારે પણ ભક્તો સાથે યાત્રા કરવાનો મોકો મળ્યો છે, જ્યારે ઘરે આવીએ ને ત્યારે આપણને વધારે માળા કરવાની ઈચ્છા થાય, અથવા માળા કરતી વખતે બીજા વિચારો ઓછા આવે અને વધારે આપણને એમ થાય કે ના, મારે ફોકસથી કરવી છે, મારે ભગવદ્ ગીતાને ફરી એકવાર વધારે ડિટેલમાં સારી રીતે વાંચવી છે. આ બધી ઈચ્છાઓ ક્યારે થાય? જ્યારે આપણે સારા ભક્તોના સંપર્કમાં આવીએ. તો અશ્રદ્ધાના જે છે એને ફરીને આવવું પડશે અહીંયા. અને એટલા માટે શ્રદ્ધા લાવવી જોઈએ અને એટલા માટે આપણે એકબીજાનો સંપર્કમાં રહેવું જોઈએ. એવા અગ્નિની બહાર જ્યારે મોટો અગ્નિ ચાલતો હોય ને એમાંથી પેલું જે તણખા નીકળે, તણખા થોડી વાર સુધી એકદમ ઝગમગાટ વાળા હોય, પણ થોડા દૂર જાય એટલે પછી ઠરી જાય, રાખ બની જાય. પણ એ જ વસ્તુ જો અંદર અગ્નિમાં હોય તો ભડ રહે. એવી રીતે જ્યારે આપણે
ભગવદ્ ગીતાનો આવો જે આપણો સંગ ચાલતો હોય એમાં સાથે રહીએ ને તો આપણી પણ જે સ્પિરિચ્યુઆલિટીની ફાયર છે ને, આધ્યાત્મિકતાની અગ્નિ, એ પણ જેને કહેવાય તક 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 એ જે છે એ પ્રગટ્યા કરે. તો ભગવાનમાં જે આપણે વિશ્વાસ રાખીએ, શ્રદ્ધા રાખીએ, તો એ સૌથી સેફ વસ્તુ છે. અધરવાઇઝ દેર આર સો મેની ઇસ્યુઝ. મયા તતમ ઇદમ સર્વમ જગદ અવ્યક્ત મૂર્તિના મત સ્થાની સર્વભૂતાની ન ચાહમ તે સ્વવસ્થિત. જો કોઈ એમ કહે છે કે કોણે કીધું કે આ જગત ભગવાનથી ચાલે છે અને ભગવાન અહીંયા છે? આ ભગવાનના પોતાના શબ્દો છે. મયા તતમ ઇદમ સર્વમ જગત અવ્યક્ત મૂર્તિના. આ સમગ્ર જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. અવ્યક્ત રૂપમાં એટલે આપણને ઇમિડિયેટલી દેખાતા નથી, વ્યક્ત નથી, રાઈટ? મત સ્થાની સર્વભૂતાની એટલે બધા જીવો છે મારા અંદર સ્થિત છે. આ બધા જીવો, બ્રહ્માંડો, બધું એમની અંદર સ્થિત છે. નચા અહમ તે સ્વવસ્થિત, પણ હું તેમનામાં નથી. કેવું છે? આપણને કંઈક અલગ લાગે ને કે એવું કેવી રીતે? ભગવાન જે છે ભગવાન સ્વરૂપે અહીંયા આગળ નથી, આપણા સાથે છે પરમાત્મા સ્વરૂપે છે. આપણે કાલે જોયું હતું, બધાના હૃદયમાં વસેલા છે પરમાત્મા સ્વરૂપે, પણ એ જે છે એ ખાલી ઉપદ્રષ્ટા અને અનુમંતા તરીકે. પણ ભગવાનનું જે દ્વિભુજ સરસ શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ છે એ રૂપે તો ગોલોકમાં વસેલા છે. સરસ ગોલોક ધામમાં, ગોલોક ધામની નિજ ધામની તેસુ, ત્યાં આગળ કન્ટિન્યુઅસ લીલા ચાલી રહી છે ભગવાનની, રાઈટ? તો ભગવાન કે હું તેમનામાં નથી. ભગવાને અનેક વખત આ જે છે પોતાની સૃષ્ટિ બતાવેલી છે. આપણે વૃંદાવન જ્યારે યાત્રા થાય તો ત્યાં આગળ બ્રહ્માંડ ઘાટ આવે, અને બ્રહ્માંડ ઘાટમાં ત્યાં આગળ તમને માટી આપે પ્રસાદમાં મંદિરમાં. કેમ? તો ત્યાં આગળ યશોદા મૈયાને ભગવાને પોતાના મોંમાં આખું બ્રહ્માંડ બતાવેલું હતું. યશોદા મૈયાને બધા બીજા ગોપ બાળો કમ્પ્લેન કરે છે કે આને માટી ખાધી છે. કૃષ્ણજી કે મેં નથી ખાધી. યશોદા મૈયા કે ખોલ તારું મોઢું ખોલ, અને મોઢું ખોલે છે અને આખું બ્રહ્માંડ દેખાય છે. બેભાન થઈ જાય છે. ત્યાં બ્રહ્માંડ ઘાટ, યમુનાજીનું સરસ પગથિયા વાળો ઘાટ છે ત્યાં આગળ. તો ભગવાને એમ કીધું કે આ બધું જ જે છે મારી અંદર છે, એટલા માટે આ ફોટો છે. આગળના શ્લોકમાં કીધું ને કે બધું જ મારી અંદર છે, તો એ અહીંયા આગળ ભગવાને બતાવેલું છે. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગદ્વી પરિવર્તતે. આ પ્રકૃતિ કેવી છે? મયા અધ્યક્ષેણ. અધ્યક્ષ એટલે કોણ? અધ્યક્ષ કોણ હોય? કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ કમિટી હોય તો એનો અધ્યક્ષ હોય. અધ્યક્ષ એટલે ચીફ, કે જે નેતા, જે ડિસાઈડ કરે કે ભાઈ આમ કરવાનું છે, જે ડિસિઝન લે અને જે આખા બધા સમુદાયનું સારું વિચારે, સાચું વિચારે, એને અધ્યક્ષ બનાવે. બરાબર? તો ભગવાન શું કહે છે? આ પ્રકૃતિ જે છે એ મારી અધ્યક્ષતામાં કામ કરે છે. વિચારો, કૌંતેય. ફરીથી કૌંતેય જ્યારે જ્યારે કહે એટલે આપણે કુંતી માતાને યાદ કરીને મનથી પ્રણામ કરવાનો. જોજો ભગવદ્ ગીતાનું જ્ઞાન વધારે ઉતરશે. જેટલું અર્જુન પ્રત્યે અહોભાવ થશે, જેટલું કુંતી માતા પ્રત્યે અહોભાવ થશે, ભગવાનના ભક્તો પ્રત્યે જેટલો અહોભાવ થશે, જ્ઞાન સટ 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 કરતું ઉતરતું જાય આપણા હૃદયમાં. તો અહીંયા આગળ ભગવાન કૌંતેય કહીને એને કહે છે મયાધ્યક્ષેણ. એટલે આ પ્રકૃતિ જે છે, પ્રકૃતિમાં શું શું આવે? આપણે અત્યાર સુધી જોઈ ગયા એમાં પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, બરાબર? આ બધું જ. અને મન, બુદ્ધિ ને અહંકાર, એ પણ જોયું આપણે. સ્થૂળ 5 અને સૂક્ષ્મ 3. આ બધું જ જે છે ભગવાન કે છે મારા કંટ્રોલમાં કામ કરે છે. મયા અધ્યક્ષેણ સૂયતે સચરાચરમ. એટલે સૂયતે એટલે જણવું. જણવું એટલે જન્મ આપવું, કે પેદા કરવું. પેદા કરે છે. પ્રકૃતિ કોને પેદા કરે છે? સચર અને અચર. ચર એટલે કે જે ચાલી શકે છે, અને અચર કે જે નથી ચાલી શકતા. બરાબર? ચાલી શકે છે એમાં કોણ કોણ આવે? મનુષ્યો આવે, પ્રાણીઓ આવે, ઉડી શકે એવા પક્ષીઓ પણ આવે. અને જે નથી ચાલી શકતા એમાં કોણ કોણ આવે? કોણ આવે? હા, અહીંયા આગળ લખી દો તો તમે ચેટ બોક્સમાં. નથી ચાલી શકે એવા જીવો કયા કયા છે? સ્ટેડી જીવો. હેન્ડ રેઝ નું નહીં, આ વખતે ચેટ બોક્સ રાખીએ. હરે કૃષ્ણ. વૃક્ષ આવે ને? વૃક્ષ આવે. યસ, ફૂલ, સુગંધ ફૂલ ને તમે બોલ્યા ત્યાં સુધી મનીષ પ્રભુએ તો લખી દીધું, પરેશ શાહ પ્રભુએ પણ લખી દીધું. હા, વૃક્ષો. વૃક્ષો પણ વૃક્ષો ને હે ને? હા, તો એ ચર અને અચર એ બંને પ્રકારના જીવોને જણે છે, ઉત્પન્ન કરે છે પ્રકૃતિ. પણ કોના કંટ્રોલમાં? ભગવાન કહે છે મયા અધ્યક્ષેણ. હવે આ શબ્દો આપણે જેટલી વાર વાગોળીએ, જેટલી વાર વિચારીએ, જેટલી વાર એના ઉપર મનને કેન્દ્રિત કરીએ, પ્રભુપાદનો ભાવાર્થ વાંચીએ,
ત્યારે આપણું જે અંદર ઉતરે અને પછી જ્યારે આપણે કાંઈ પણ જોઈએ ચર અચર, તો આપણને એમ થાય કે આ કોના કંટ્રોલમાં પ્રકૃતિ જે છે આને જનરેટ કરે છે, ઉત્પન્ન કરે છે, અને કોના કંટ્રોલમાં? મયા અધ્યક્ષેણ, કૃષ્ણજીના અધ્યક્ષતામાં કરે છે. હેતુ નાનેન કૌંતેય જગદ્વી પરિવર્તતે. એટલે વારંવાર સર્જન કરે ને મૃત્યુ થાય, કારણ કે જે જન્મે એનું મૃત્યુ નક્કી છે. જેવી રીતે પેલો પરપોટો હોય, આમ મોટો થાય મોટો થાય મોટો થાય ફૂટી જાય, એવી રીતે એટલે વારંવાર આનું જનરેટ આને ઉત્પન્ન કરે છે. 4 પ્રકારના યુગો છે. 4 પ્રકારના યુગોમાં એમ કહી શકાય કે ભગવાન જે છે એ અલગ અલગ સ્વરૂપે આવે છે અને જે છે પોતાની અધ્યક્ષતાને પુનઃસ્થાપિત કરે છે. હવે ભગવાન કહે છે કે હું જ્યારે પણ આવું છું ને ત્યારે પણ લોકો મને સમજી શકતા નથી. જોરદાર ને? ભગવાન નથી અત્યારે, ત્યારે તો એમને ના સમજી શકીએ એ વાત તો આપણને અનુભવાય છે અત્યારે, પણ ભગવાન હતા ત્યારે પણ લોકો નથી સમજી શકતા. અવજાનંતિ મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતા. કેટલા સુંદર શબ્દો છે. એટલે ભગવદ્ ગીતાના આપણે શ્લોકોનું પઠન કેમ કરાવીએ છીએ શરૂઆતમાં? આજે દેવલ માતાજી આવ્યા હતા શ્લોકોનું પઠન કરવા, ગાઈને સરસ શ્લોકો બોલ્યા, કોમલ માતાજીએ અનુવાદ બોલ્યો. આ શબ્દોનું પઠન થાય ને એ જગ્યા, અથવા તો આપણે અહીંયા આગળ સ્પીકર પર હું તો રાખી દઉં તો આપણા જે રૂમમાં એ શબ્દોની એ ધ્વનિ જાય તો આપણને એવું લાગે કે એ વાતાવરણ જે છે આખું જાણે અગરબત્તી કરી હોય અને કેવું સુવાસિત થઈ જાય, એવું આધ્યાત્મિક સોડમ એમાં ફેલાઈ જાય. અવજાનંતિ મામ મૂઢા. મને એવા મૂઢ લોકો જાણતા નથી. તમે જરા ચેટબોક્સમાં લખજો, ગઈકાલે મૂઢ શબ્દની આપણે એક વ્યાખ્યા આપી હતી કે રિયલ ડેફિનેશન. અત્યારના સમયમાં મૂઢ કોને કહેવાય કે તમે લખજો, હું હમણાં થોડી વાર રહીને જોઈશ. અત્યારે થોડો આગળ જોઉં. બોલવાનું નહીં, લખી દેવાનું માતાજી. ઓકે. અવજાનંતિ મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતામ. એવું માને છે કે મારું આ શરીર મનુષ્યનું છે, પંચ મહાભૂતનું બનેલું છે, એવું માને છે. પરમ ભાવમ અજાનંતો. એટલે મારો જે આખા સૃષ્ટિનો સચરાચરનો હું સર્વોપરી સ્વામી છું એવી મારી દિવ્ય પ્રકૃતિને જાણતા જ નથી. પરમ ભાવ એટલે કે હું આગળ જ કીધું કે મયા અધ્યક્ષેણ, મારી એ જે પોઝિશન છે અજાનંતો એટલે જાણતા જ નથી. મમ ભૂત મહેશ્વરમ. હું બધા જ જીવોનો મહાન ઈશ્વર છું એ એને જાણતા નથી. લોકો હજી પણ વાતો એવી કરતા હોય કે ભગવાન જે છે એ કૃષ્ણજી જે છે એ કોઈ મહામાનવ હતા, ઐતિહાસિક પુરુષ હશે કદાચ, એમને બહુ કંઈક મોટા કામો કર્યા હશે તો હજી સુધી નામ ચાલે છે એમનું. અને પછી છેલ્લે શું થયું તો કે એક પારધીએ તીર માર્યું ને એટલે ભગવાન મરી ગયા. રાઈટ. અને હવે તો એમનું કંઈ નામ નિશાન છે જ નહીં. આ તો ગીતાના નામે કંઈકનું કંઈક ચાલ્યા કરે છે. આવું બોલવાવાળા, સાંભળવાવાળા, વિચારવાવાળા અને ખરેખર માનવાવાળા પણ ઘણા લોકો હોય છે. તો ભગવાને એમને શું કીધું છે અહીંયા આગળ? ભગવાને કીધું છે મામ મૂઢા. મૂઢા. જો આપણે એવું સમજીએ કે ભગવાન જે છે મનુષ્ય શરીરમાં આવ્યા હતા તો ભગવાન એને અહીંયા આગળ ખંડિત કરે છે ભાવનાને કે આ ટોટલી રોંગ છે, તદ્દન ખોટી વાત છે. કે આપણે એમને એવું માનીએ માનુષીમ તનુમ આશ્રિતામ, આપણું શરીર ને એમનું શરીર એક સરખું છે. આપણે આગળ ઇવન આઈ થિંક 4થા અધ્યાયમાં જ આપણે જોઈ ગયા કે આપણા અને કૃષ્ણજીના શરીરમાં જબરજસ્ત ડિફરન્સ છે. આપણું શરીર ભૌતિક છે, એમનું દૈવી છે, આધ્યાત્મિક શરીર છે. ભગવાન હંમેશા જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધમાં લડતા હતા ત્યારે પણ ભગવાન જે છે એ તરુણ જેવા લાગતા હતા. 16 વર્ષનો તરુણ કેવો હોય, ભગવાન હંમેશા એ જ જેને કહેવાય એમના શરીરમાં છે. દિવ્ય છે કારણ કે એમનું શરીર. રાઈટ. અને શરીર બદલાય ને ત્યારે યાદગીરી જાય. શરીર બદલાય, દાખલા તરીકે નાનપણમાંથી વ્યક્તિ યુવાન થાય, યુવાનમાંથી વૃદ્ધ થાય તો એની યાદો થોડી થોડી ઓછી થતી જાય, એને યાદ ના રહે. બરાબર. અને મૃત્યુ પામે એટલે કમ્પ્લીટલી ટોટલી એની યાદગીરી છે એ જતી રહે. હરે કૃષ્ણ. તો એ જે છે એની યાદગીરી પૂરેપૂરી જતી રહે. પણ ભગવાન જે છે એમનું શરીર બદલાતું નથી. એટલે ભગવાન અર્જુનને કહે છે ને 4થા અધ્યાયમાં કે તને તારા બધા જન્મ યાદ નથી પણ મને બધા યાદ છે. કારણ કે ભગવાનનું શરીર બદલાતું નથી. જ્યાં સુધી શરીર સેમનું સેમ રહે દેન સેમ મેમરી કેન કમ ફોરવર્ડ. પણ ભગવાનને જે મૂઢ લોકો છે એવું માને કે મનુષ્ય શરીર લઈને આવ્યા. વેરી બેડ. આઈ મીન એવું કહી શકાય કે આપણો આધ્યાત્મિક વિકાસ જ રૂંધાઈ જાય. પછી ભલે ને આપણે ગમે તેટલો યોગ કરી લઈએ, ગમે તેટલા કર્મકાંડ એટલે કે જ્ઞાન, યજ્ઞ, તપ કરી લઈએ, પછી ભલે ને ગમે તેટલું જ્ઞાન મેળવી લઈએ આપણે, અને આપણે ગમે તેટલા અષ્ટાંગ યોગમાં પાવરદા થઈ જઈએ. પ્લીઝ મ્યુટ રાખજો.
તો છતાં પણ આપણો આધ્યાત્મિક વિકાસ ન થાય. કેમ ન થાય? કારણ કે આપણે હજી પણ ભગવાનને આપણા લેવલ પર વિચારીએ છીએ, રાઈટ? લોકો આપણે ઘણી વાર, કારણ કે આ બધું શું છે, સિરિયલો રામાયણ, મહાભારત અથવા તો કોઈ પણ સિરિયલો ભલે બહુ જ લોકપ્રિય હતી, અને હજી પણ જયારે લોકડાઉનમાં એ સિરિયલો ચલાવવામાં આવી ત્યારે હજી પણ લોકોને જેમ કહેવાય કે સન્નાટો થઈ જતો અને લોકો હજી પણ ધ્યાનથી જોતા હતા. પણ જેને પણ બનાવી છે એને એ પોતે ભક્ત નહોતા, અને એ લોકો જે છે પોતાનું મીઠું મરચું ભભરાવીને ટેસ્ટી બનાવવા માટે જેને કહેવાય કે કંઈક એડ ડિલીટ મોડિફાય કર્યા કરે. પણ ખરેખર જે રિયલ ટ્રુથ છે એ છે કે ભગવાન જે છે એ ક્યારેય મનુષ્યનું જે શરીર હોય છે પંચમહાભૂતોનું, એ શરીર લઈને આવતા નથી. એમનું પરમ ભાવ છે. એમનો ભાવ કેવો છે? એમનો દિવ્ય શરીર છે, રાઈટ? અજાનંતો. આપણે એવા બનવાનું નથી. ભગવદ્ ગીતા જયારે વાંચીએ ત્યારે આ કન્વિક્શન આપણામાં આવી જવું જોઈએ કે ભગવાન જે છે એ મનુષ્ય શરીર લઈને આવતા નથી. એમને કશું જ બાંધતું નથી. લોકો જાત જાતની વાતો કરે, એમને કોઈએ શ્રાપ આપ્યો ને એમને આ રીતે મૃત્યુ પામવું પડ્યું. That everything what he did, it was part of his લીલા. એમનો લીલાનો ભાગ હતો, પાસ્ટ ટાઈમ્સ હતા ભગવાનના. એમની ઈચ્છા હતી કે આ રીતે મારે સમેટવું છે, આ રીતે મારે કરવું છે. He decided. But otherwise nothing can bind him. બરાબર ને? મોઘાશા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રિતા. આવા લોકો કેવા હોય છે? બહુ જ અદ્ભુત મહત્વનો પોઈન્ટ છે. પ્લીઝ આને બહુ જ ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરજો આમાં, કારણ કે આપણે પણ આપણી કેટેગરી એમાં આવી જાય છે. અને સમજવાનો ફાયદો શું છે ખબર છે? આપણે ઇમિડિયેટ ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ. ઇમિડિયેટ ઇમ્પ્રુવમેન્ટ. મોઘ આશા એટલે ઘણી બધી આશાઓ હોય, અને કેવી મોઘ એટલે મોહગ્રસ્ત એવી આશાઓ. મોઘ કર્માણો, આપણી આશાઓ બધી બહુ હોય અને આના માટે આપણે કર્મો પણ કરીએ કેવા હોય, એકદમ જેને કહેવાય કે સકામ કર્મો, કે મને આ કરું તો આ મળી જાય. એક પણ ઘણા લોકો તો એટલા કેલ્ક્યુલેટિવ હોય કે ઇવન એવું કહેવાય કે એક શ્વાસ પણ એ લોકો ખોટો ના લે, એમ કે મારે આમાંથી આ કામ થવું જ જોઈએ. એક શબ્દ બોલે તો એમાંથી કંઈક મેળવવાની ભાવના હોય, એમાંથી કંઈક જેને કહેવાય ફેવર થવાની ઈચ્છા હોય તો જ કરે. તો એ જે છે એવા મોઘ કર્મના કીધા છે. મોઘ જ્ઞાનના વિચેતસ. એમનું જ્ઞાન કેવું છે? નિષ્ફળ જ્ઞાન છે. રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રિતા. જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, સકામ કર્મો, જ્ઞાન સંવર્ધન બધું જ વ્યર્થ થઈ જાય છે. અહીંયા આગળ મોટો પ્રકાંડ પંડિત હોય, સમજો કે મોટો સાયન્ટિસ્ટ હોય અથવા મોટો નેતા હોય, મૃત્યુ પામ્યું પછી એની સાથે કશું આવવાનું છે? એ જ્ઞાન, એ ઇન્ફ્લુઅન્સ, એ પ્રોપર્ટી કશું જ આવવાનું છે? કશું જ કામનું નથી. બરાબર? બધું જ વ્યર્થ થઈ જાય છે. અહીંયા આગળ એક સરસ ફોટો છે, કોઈને ખ્યાલ હોય તો એના વિશે લખી શકે છે. મીનવાઇલ હું જૂના જે ક્વેશ્ચન હતા એના ચેટમાં જોઈ લઉં. મૂડ કોને કીધા છે મેં પૂછ્યું હતું, તો એમાં હર્ષદાજી, એક મિનિટ, શરૂઆત થાય છે. મનીષજી લખે છે જળ ભરત, પારેખ જિજ્ઞાસાજી લખે છે મૂર્ખ, હર્ષદાજી લખે છે મૂર્ખમ, શરદ વ્યાસ લખે છે કે આ ઈશ્વર પ્રત્યે અશ્રદ્ધા, નિલેશ પંડ્યાજી લખે છે ધ પર્સન હુ ડઝ નોટ હેવ ટાઈમ. યસ, નિલેશજીનો આન્સર પરફેક્ટ છે. જ્યારે કોઈ એમ કે મને ટાઈમ નથી, મને ભગવાન વિશે સાંભળવા માટે, ભગવદ્ ગીતા માટે, મને ભગવાન હરે કૃષ્ણનો જપ કરવા માટે મને ટાઈમ નથી, તો એને મૂઢ કીધા છે. પ્રભુપાદ સરસ એમના ભાવાર્થમાં સમજાવે છે. સો પ્લીઝ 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 રીડ ધ પર્પટ. વિલાસ વિસ્ફુતિજી લખે છે સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ ફોર ધ ડીઓટી એસોસિએશન હેવિંગ નો પ્રાયોરિટી ઇઝ રિક્વાયર્ડ ટુ બી કોલ્ડ મૂઢ. ઓકે. લતા પટેલ સમજીને પણ સમજવા ના માંગતા હોય. ઓકે. ગાયત્રી મેવાડાજી, શિશુપાલ વધ. ઓકે, હા, ગાયત્રી મેવાડાજી, અમરેશ પટેલ પ્રભુ અને આરતીજી ત્રણેય લખ્યું છે શિશુપાલ વધ. પરેશ શાહ પ્રભુ પણ. હા, આ ફોટો શિશુપાલ વધનો છે. અને જ્યોતિ કુમાર જાની લખે છે કે એજ્યુકેશનલ સાયન્ટિસ્ટ, એમને મૂડ કેટેગરીમાં નથી નાખ્યા જ્યોતિકુમારજી, એમને માયા અપ્યહત જ્ઞાન એ કેટેગરીમાં નાખ્યા છે. ઓકે, ફાઇન, થેન્ક યુ ફોર રિસ્પોન્ડિંગ. પણ ઇટ્સ ગુડ કે તમે આને કનેક્ટ કર્યું છે. તો શિશુપાલ જે છે એને એ જન્મ્યો ને ત્યારે એના 4 હાથ હતા, અને એને અભિમાન કે હું ભગવાન છું, અને એને હંમેશા કૃષ્ણજી પ્રત્યે ઈર્ષા હતી. એટલે કૃષ્ણજી અર્જુનને કેમ જ્ઞાન આપે છે? એને અનસૂય વે, ઈર્ષા નથી એવું કીધું, પણ આને બહુ ઈર્ષા હતી. અને કૃષ્ણ ભગવાનના સગામાં હતો. આઈ થિંક એમના ફોઈનો નહીં, એમના
કાકાનો દીકરો કેવું કઈ હતું, એક્ઝેક્ટલી આઈ ડોન્ટ રિમેમ્બર, સોરી. બટ એનો જન્મ થાય છે ત્યારે જ્યોતિષી કહે છે, એ વખતે જ્યોતિષીઓ બહુ પાવરફુલ હતા, તો એને કહે છે કે જ્યારે આ છોકરો જે છે એનો મારવા વાળો જ્યારે એને જોશે ને ત્યારે એના બાકીના 2 હાથ નીકળી જશે. અને કૃષ્ણજી જ્યારે એને જોવા મળવા આવે છે નાનપણમાં ત્યારે એના હાથ અદ્રશ્ય થઈ જાય છે. એટલે એની માને ખબર પડી જાય છે કે કૃષ્ણજી જે છે આને મારવાના છે. એટલે એની માં જે છે એ રડે છે એમની આગળ અને કહે છે કે જો દીકરા, તારી પાસે હું કંઈ માગું છું, આમ તો હું તારી વડીલ છું એટલે મારાથી ન મંગાય, પણ છતાંય માગું છું કે મારા દીકરાને તું માફ કરજે એક વાર તો એટલીસ્ટ. ને ભગવાન કેટલા દયાળુ છે, એ કહે છે કે 1 વાર નહીં 100 વાર માફ કરીશ, કે બસ જ્યાં સુધી 100 ગુના થશે ને ત્યાં સુધી હું એને કાંઈ નહીં કરું. અને શિશુપાલ છે ગુના ઉપર ગુના, ગાળો ઉપર ગાળો બોલતો જાય છે. જ્યારે 100મી વાર બોલે છે ત્યારે ભગવાન ચક્રથી એનો વધ કરે છે. એટલે જે લોકો જે ભગવાનને મનુષ્ય સમજે છે એમની ઈચ્છાઓ જે છે, જેને કહેવાય કે મોઘ આશા, કર્મો કેવા હોય છે તો મોઘ કર્મ. કારણ કે આપણે જે કંઈ પણ મહેનત કરીએ માત્ર ને માત્ર આ જન્મ માટે અથવા ટેમ્પરરી સમય માટે જ મળે, રાઈટ. મોઘ જ્ઞાન એટલે જ્ઞાન પણ આપણે જાણે ઇવન રોકેટ સાયન્સ પણ શીખી લઈએ તો પણ ફોર ટેમ્પરરી, રાઈટ. અને એને રાક્ષસી અને આસુરી કીધેલા છે. ફઈનો દીકરો, ઓકે, દીપ્તિ પંડ્યાજી, વેલકમ, થેન્ક યુ. ફોઈનો દીકરો ને, રાઈટ, થેન્ક યુ. તો આવું છે. મહાત્માનસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમ આશ્રિતા ભજન્ત્ય અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ. મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો. પહેલા મોહગ્રસ્ત થયેલાનું કીધું, હવે છે મોહગ્રસ્ત નહીં થયેલાનું જે છે એની વર્ણન આવે છે કે સદા દૈવી પ્રકૃતિના રક્ષણમાં આવે છે. દૈવીમ પ્રકૃતિમાં આશ્રિતા. આપણે જેમ જેમ સ્પિરિચ્યુઅલાઇઝ થતા જઈએ ને આપણે ભગવાનની દૈવી પ્રકૃતિના રક્ષણમાં આવી જઈએ. ઇટ્સ અ પ્રોટેક્શન, રાઈટ. ભજનથી અનન્ય મનુષ્યો, પછી એકાગ્રતાથી એમની ભક્તિ થઈ શકે અને પછી શું થાય, મને પ્રાપ્ત કરે. કોને? ભગવાનને. જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. અને મને પ્રાપ્ત કરે છે, મને જાણે છે. તો આજનું આપણું જે અધ્યાય છે અહીંયા આગળ આપણે એને સ્ટોપ કરીશું. હજી 17 શ્લોક બાકી છે, 13 પૂરા કર્યા છે, એ આપણે આવતીકાલે રહીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. સંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. જય પ્રભુપાદ કી જય. યસ.